બાકી છે. યસ યસ, ઓકે ઓકે માતાજી, ચલો. હા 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 હરે હા, હરે કૃષ્ણ. હા, તો આજે ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો આ જે ગુરુ માટેનો શ્લોક છે, અને આ જે ગુરુ છે અહીંયા આપણને જે ચિત્રમાં દેખાય છે, તો એ ગુરુ છે એ ભક્તને જ્ઞાન આપી રહ્યા છે. અને આ જે ગુરુ જે છે એ આપણને અજ્ઞાન રૂપી અંધકારમાંથી જ્ઞાન રૂપી અજવાળામાં લાવે છે. તો આ જે શ્લોક છે એનો આ ભાવાર્થ છે. તો આ જે ગુરુ છે, તો આપણે જે છે ગુરુ, તો એ આપણે ગુરુને કેમ યાદ કરવાના, ભક્તોની કૃપા કેમ મેળવવાની, એમાં એમ કહેવા માંગે છે કે આપણે જે ભક્તો દ્વારા આપણને કૃષ્ણની દયા મળે છે. કેમ કે અર્જુન પણ કૃષ્ણના ભક્ત હતા, શાશ્વત ભક્ત હતા. અને આ જે ભગવદ્ ગીતાનું આપણને જે જ્ઞાન મળી રહ્યું છે એ અર્જુનજી દ્વારા મળી રહ્યું છે. અને કૃષ્ણ જે અર્જુન છે એ કૃષ્ણના ભક્ત હતા, એટલે એ રીતે આપણને ભક્તો દ્વારા આપણને ભગવાનની દયા અને કૃપા મળે છે. પછી જે છે એ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. આ જે છે ચિત્રમાં દેખાય છે એ રૂપ ગોસ્વામી છે. જે આ રૂપ ગોસ્વામી છે આપણા ષડ ગોસ્વામી છે ને એમાં મુખ્ય સ્વામી છે. આ જે છે ષડ ગોસ્વામી છે, જે છે 6 સ્વામી દેખાય છે ગોસ્વામી, એ આપણા ઇસ્કોનના જે આચાર્યો છે, સ્વામીઓ છે, ગોસ્વામી કહેવાય છે. તો એ રીતે આપણે આ ભગવાનના ભક્તો છે, શુદ્ધ ભક્તો છે, તો એમની આપણને કૃપા મળે છે. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સ્વાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. આ જે છે અહીંયા ફોટામાં દેખાય છે એ પંચતત્વ મંત્ર છે. તો જે આ જે વચ્ચે જે છે એ શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ છે. પછી આ જે છે પ્રભુ નિત્યાનંદ છે. અને આ જે દેખાય છે વ્હાઈટ કપડામાં દાઢીવાળા જે છે એ શ્રી અદ્વૈત પ્રભુ છે. અદ્વૈત એટલે આ જે સદાશિવ, શિવજીનો અવતાર છે. આ જે નિત્યાનંદ પ્રભુ છે એ બલરામનો અવતાર છે. નથી આવતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દેખાય છે ને પ્રભુ મારી સ્ક્રીન? મંદીપ પ્રભુ? નથી. યસ માતાજી, દેખાય છે. સ્ક્રીન ન દેખાતી. માતાજી તમારું ઇન્ટરનેટ કનેક્શન ચેક કરો. પછી આ જે વચ્ચે છે ચૈતન્ય મહાપ્રભુ છે. આ જે છે એ ગૌર ભક્ત, એટલે આ જે ગદાધર સ્વામી છે. તો એ જે છે એ રાધાજીના સ્વાંગમાં, એટલે રાધાજીના અવતાર રૂપે આવેલા છે. અને આ જે છે વ્હાઈટ કપડામાં એ આ છે એ શ્રી વાસાદી પ્રભુ છે. તો એ જે છે એ નારદજીનો અવતાર છે. તો આ જે પંચતત્વ છે એ જેમ આપણે વડાપ્રધાન જયારે આવતા હોય ને, આપણે કોઈ દેશની મુલાકાત લેતા હોય તો એ વડાપ્રધાનની સાથે કેવા બધા આખો એમનો રસાલો આવે. તો જે જયારે ચૈતન્ય પ્રભુ કે કૃષ્ણજી જયારે અવતાર લે છે ને ત્યારે એમના રસાલા સાથે આવે છે. એમના જે પાર્ષદો હોય છે ને એમની સાથે હોય છે. એમની ભક્તિ, એની મદદ કરવા માટે, એમનું જે કાર્ય લઈને ભગવાન આવે છે, તો એ કાર્ય માટે ભગવાનને મદદ કરવા માટે એમની સાથે એમના પાર્ષદો પણ આવે છે. તો એ જે આ શ્લોક છે એનો ભાવાર્થ છે. પછી છે જે શ્રી રાધાકાંત એક મિનિટ. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री वासादि गौर भक्त वृंद. એટલે આપણે આ જે પંચતત્વ સમજ્યા એ જે છે આ વચ્ચે ચૈતન્ય મહાપ્રભુ, પછી આ જે છે નિત્યાનંદ, આ જે છે અદ્વૈત પ્રભુ, શ્રી વાસાદી અને આ ગૌર ભક્ત. તો એ રીતે આજે સોરી
वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं सहगण ललिता विशाखान्वितांश्च साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। આજે છે એ શ્રી રાધાકાંત નમોસ્તુતે એટલે આજે રાધાના સ્વામી છે એટલે એમની જે સ્તુતિ છે એ છે અને આ જે છે એ કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે શ્રી રાધાકાંત ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે એટલે રાધાના સ્વામી જે છે એને આપણે નમસ્કાર કરીએ છીએ। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये। અહીંયા રાધાજીને નમસ્કાર કરેલા છે અને વૃષભાનુ દેવી જે રાધાજીના પિતા છે વૃષભાનુ એમને પણ નમસ્કાર કરેલા છે ને એટલે જે વૃષભાનુની પુત્રી છે રાધાજી એમને નમસ્કાર કરીએ છીએ। પછી જે છે वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। तो आज वैष्णव वृंद की जय। तमे बधा जे आव्या छो भक्तो तो ए जे भक्तो जे शुद्ध भक्तो छे एमने नमस्कार करेला छे जे भगवाननी जे भक्ति करी रह्या छे एवा वैष्णवोने नमस्कार। तो ए रीते आजे छे आपणे मंगलाचरण छे ए मंगलताने आपणे વધાવીએ છીએ એ આપણે શુદ્ધ ભક્તોને નમસ્કાર કરીને અને આપણા ગુરુઓ અને ભગવાન કૃષ્ણને વંદન કરીને। તો આપણે આગળ આવીએ। जो આજનો અધ્યાય છે કર્મયોગ આપણે થોડો એક શોર્ટ રીકેપ લઈ લઈએ। પહેલો બીજો કાલે અધ્યાય ગયો એનો આપણે શોર્ટ રીકેપ લઈ લઈએ। તો જે પહેલા અધ્યાયમાં છે એ અર્જુન જે છે એ સૈન્યની વચ્ચે આવે છે અને એમના ભાઈ પાંડુઓ ગુરુઓ દાદાઓને જોઈ અને એમને કરુણા આવે છે અને જે ન લડવાના કારણો આપે છે। કરુણા પાપ અનિશ્ચિતતા આનંદ નથી અને કૌટુંબિક પરંપરાઓ। તો જે એમાં કરુણા જે છે એમાં કરુણાનો જવાબ ભગવાન આપે છે કે તારે અહીંયા દયાને માન્ય નથી રાખી ભગવાને। તો એ કરુણાના જવાબમાં ભગવાન કહે છે કે સેલ્ફ ડિફેન્સ એ જરૂરી છે। આપણને પણ અન્યાય થાય ને તો આપણે પણ કેવા લડીએ છીએ એની સામે। તો એ રીતે આપણે સેલ્ફ ડિફેન્સ પણ અહીંયા જરૂરી છે। તો એ ભગવાને અહીંયા જવાબ આપ્યો છે। પછી કહે છે કે આનંદ નથી। તો આનંદ નથીનો ભગવાને જવાબ આપ્યો છે કે ભાઈ તું લડીશ તો અને લડીશ ને હારી જઈશ તો તું સ્વર્ગમાં જઈશ અને તને તું જીતીશ તો પૃથ્વીનું રાજ્ય મળશે। તો તારે તો બે હાથમાં લાડુ જ છે તો પછી તું શેના માટે શોક કરે છે। તો એ રીતે ભગવાન એને જવાબ આપે છે। પછી કહે છે કે પાપ। તો જે પાપ જે છે તો એનો જવાબ ભગવાન કહે છે કે તું મારા માટે યુદ્ધ કર અને તું મારા માટે કર્મ કરીશ તો તને પાપમાંથી મુક્તિ મળશે। તો એ ભગવાન એનો જવાબ આપે છે। પછી કહે છે કે કૌટુંબિક પરંપરાઓ। હવે કૌટુંબિક પરંપરાઓમાં ભગવાન અર્જુનને સમજાવે છે કે તું જો આ જે તું હારી જઈ તું આમાં અર્જુન યુદ્ધ કરવાની ના પાડે છે તો એમાંથી તારું બેડ એક્ઝામ્પલ થશે કે આવનારી પેઢીઓ પણ તને કાયર કહેશે। એટલે જો તું આ બેડ એક્ઝામ્પલ બનીને કાયર તને કોઈ કહેશે તો આવનારી પેઢીઓ પણ આ યુદ્ધ છોડીને એટલે કે સંસાર રૂપી યુદ્ધ છોડીને પણ બધા એને ભાગવાની કોશિશ કરશે ત્યાંથી। તો એ રીતે ભગવાન અર્જુનને એમ કહે છે કે ભાઈ આ તું જો યુદ્ધ નહીં લડે તો તને બધા કાયર કહેશે અને તારો બધા તિરસ્કાર કરશે અને આવનારી પેઢીઓ પણ એનું ઉદાહરણ એનું અનુકરણ કરશે। તો એ રીતે ભગવાન પાપનો જવાબ આપે છે। પછી કહે છે કે અનિશ્ચિતતા। તો અનિશ્ચિતતામાં ભગવાન એવું સમજાવે છે અર્જુનને કે ભાઈ તું આજે તારી આ મલિનતા તારામાં ક્યાંથી આવી। તું ઊભો થા અને દ્રઢ નિશ્ચય કરી અને યુદ્ધ લડ અને મારા માટે કર્મ કર। એ જે ભગવાન આ બધા અર્જુનને ન લડવાના કારણોના જવાબ આપે છે। આપણે બીજા અધ્યાયમાં જોયું કે ભગવાન જે છે એ 11 થી 30 શ્લોકમાં ભગવાન કહે છે કે 37 થી જો કે 11 થી લગભગ 40 શ્લોકો ભગવાન આત્મા આપણે આત્મા છીએ શરીર નથી એ સમજાવે છે અને અર્જુનને સમજાવે છે કે આ લોકો આજે પણ અત્યારે પણ છે પછી પણ રહેવાના છે અને પહેલા પણ હતા। તો એ રીતે ભગવાન જવાબ આપે છે કે તું શોક ન કર અને તું યુદ્ધ કર અને નિશ્ચય કર યુદ્ધ કરવાનો નિશ્ચય કર। તો એ રીતે ભગવાન એને
જવાબ આપે છે. અને આપણે જે 44 બીજા અધ્યાયના 44ના શ્લોકમાં જોયું કે જે ભોગૈશ્વર્યમ પ્રસક્તાનામ, ભોગ અને ઐશ્વર્યમાં જો આપણે એને આપણી જે ભૌતિક સંસારમાં જે આપણે રહીએ છીએ ને એની ચકાચૌંધમાં આપણે જે મોહ પામી જઈએ છીએ, એમાં આપણે આસક્તિ રાખીએ છીએ, તો આપણે ભગવાનની ભક્તિ કરી શકતા નથી, ભગવાનમાં મન લગાવી શકતા નથી. તો એ પ્રમાણે આપણને ભગવાને સમજાવેલું કાલે 2.44 શ્લોકમાં. અને પછી કે છે કે 2.56માં ભગવાને કીધું કે જો આપણે ઇન્દ્રિય તૃપ્તિના કર્મો કરીએ છીએ, ઇન્દ્રિય તૃપ્તિ એટલે કે આપણે શરીર માટે આપણે જે છીએ તો એ આપણે શરીર માટે ઓલવેઝ જીવે છે. આપણે કાલે વાત થઈ હતી કે આપણે શરીર માટે જીવતા હોઈએ છીએ, આપણે આત્મા માટે, આપણા આત્માના પોષણ માટે કે આત્માના ખોરાક માટે આપણે કોઈ કામ કરતા જ નથી, આપણે શરીર માટે કામ કરીએ છીએ. ઘણીવાર આપણને આમ ઈચ્છાઓ આપણે એટલી વધતી જ હોય ને આગળ કે ભાઈ આપણને એમ થાય કે હવે આપણે આટલા નાના ઘરમાં રહીએ છીએ તો બીજું મોટું ઘર લઈએ, પછી ફ્લેટ લઈએ ને પછી આવે બંગલો. તો એ બધી જે ઈચ્છાઓ જે હોય ને એ આપણી વધતી જ જાય છે. એટલે અને એ જે ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે જે કર્મ કરીએ છીએ એને સકામ કર્મ કે છે. તો એ જે સકામ કર્મોમાં આપણું મન અને આસક્તિ વધતી જાય છે, એમ આપણે ભગવાનમાં મન લગાવી શકતા નથી. તો એ પ્રમાણે અને પછી જે છે એ આસક્તિ વધે એટલે આપણે શું થાય, ઈચ્છાઓ પૂરી ન થાય એટલે આપણને ક્રોધ આવે, ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય. અને આપણે જે 2.56માં જોયેલું કે ક્રોધાદ ભવતી સંમોહમ. રેકોર્ડિંગની ઉપર કઈક નિશાની છે. શું માટે? હા, એ દબાઈ દો. હા, હરે કૃષ્ણ. અચ્છા, ઓકે. તો ભગવાને એ કીધું કે આપણી આસક્તિ વધે જેમ જેમ ઇન્દ્રિય તૃપ્તિના કર્મો કરવામાં, તો એ આપણી આસક્તિ વધતી જાય ને એ આસક્તિ વધતી જાય એટલે આપણી, અને પછી ક્યારેક આપણી ઈચ્છાઓ પૂરી ન થાય એટલે આપણા ક્રોધ ઉત્પન્ન થાય, ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય અને મોહમાંથી પછી એક મિનિટ, સોરી રાખજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી હા. બધાને મ્યુટ કરવાનું કહો ને તો આપનો અવાજ ક્લિયર આવે. મંદીપ પ્રભુ જરા ધ્યાન આપજો ને. હરે કૃષ્ણ. મને કોર્સ બનાવો તમે. બનાવી દીધા પ્રભુ? કોર્સ નથી. અચ્છા, वो બીજાના ભૂલમાં બનાવી દીધા છે. ઓહ. થઈ ગયા પ્રભુ? હા, ઓકે માતાજી. તો એ જે ઈચ્છાઓ આપણી પૂરી ન થાય એટલે એમાંથી આપણો ક્રોધ ઉત્પન્ન થાય, ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય અને મોહ ઉત્પન્ન થાય એટલે પછી આપણી સ્મૃતિ એટલે યાદ શક્તિ ઘટે, અને યાદ શક્તિ ઘટે એટલે આપણી બુદ્ધિ નષ્ટ થાય, અને બુદ્ધિ નષ્ટ થાય એટલે એ પછી આપણે પતન તરફ આગળ વધીએ. એટલે ભગવાન કહે છે કે તું મારા પ્રીત્યર્થે, મારી પ્રસન્નતા અર્થે તારે યુદ્ધ કરવાનું છે. અર્જુનને કહે છે કે તું મારા અર્થે કર્મ કર એટલે તું પાપમાંથી મુક્ત થઈ જઈશ. અને છેલ્લે ભગવાન એમ કે છે કે અને આ જે સ્થિર મુનિની જે છે એ એમની વ્યાખ્યા આપી હતી 2.64 શ્લોકમાં કે જે ભગવાન જે આવી બુદ્ધિ જે નષ્ટ થઈ જાય છે અને જે પરિસ્થિતિ આપણને આવી છે, આપણને જે પ્રશ્ન ઉભા થાય છે એમાંથી આપણે વિચલિત ન થઈએ અને બુદ્ધિને સ્થિર કરીએ તો એ સ્થિર મુનિ કહેવાય છે. એટલે એવી બુદ્ધિને ભગવાને એકદમ શ્રેષ્ઠ કહી છે કે જે બુદ્ધિ શ્રેષ્ઠ એટલે જે આપણે જે કર્મો કરીએ અને જે આપણને પ્રશ્નો આવે ને આપણને મૂંઝવતા પ્રશ્નોમાં આપણે સ્થિરતા રાખીએ અને આગળ વધીએ તો એવી બુદ્ધિને ભગવાને અહીંયા સ્થિર કહી છે. સ્થિર મુનિ, એવા મનુષ્યને સ્થિર મુનિ કીધો છે ભગવાને. તો આપણે એ ભગવાને એવી બુદ્ધિને શ્રેષ્ઠ કહી છે. તો હવે જે આપણે આ જે છે અને આપણે એક બીજા અધ્યાયમાં આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એની આપણે વ્યાખ્યા જોઈ હતી. ભગવાનને જાણવાના આપણે તબક્કા જોયેલા. તો એ જે છે બ્રહ્મ, તો અહમ બ્રહ્માસ્મિ ઘણા કહેતા હોય છે, એટલે આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એ જે બ્રહ્મ છે તો બ્રહ્મ છે એટલે શાશ્વતતા. તો એ જે બ્રહ્મને જે ભજે છે એમાં શાશ્વતતા આવે છે, પણ એમાં પણ આનંદ નથી. પછી જે છે પરમાત્મા, તો જે પરમાત્મા છે તો એ પરમાત્મા એટલે ચિત્ત, સત, ચિત્ત અને આનંદ. ભગવાનની આ વ્યાખ્યા છે, સત, ચિત્ત અને આનંદ એટલે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો જે પરમાત્માને ભજે છે તો એમાં શાશ્વતતા અને જ્ઞાન બે આવે છે, પણ એમાં પણ આનંદ મળતો નથી. પણ આપણે જયારે ભગવાન તરફ આગળ વધીએ છીએ
તો એ ભગવાનને આપણે ભજીએ છીએ તો એમાં આપણને પરમાનંદ મળે છે. આ ભગવાને કીધેલું છે, આ કોઈ બહારથી ક્યાંય આવેલું નથી, આ ભગવાનના શબ્દો છે. ભગવાન કહે છે કે તું મને ભજ. એટલે અહીંયા આપણે આ વ્યાખ્યા આપણે કાલે સમજી હતી ને આપણે ઉદાહરણ રૂપે લીધેલી, કે સૂર્યનું ઉદાહરણ લીધું કે સૂર્યની સપાટી, સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ. તો જેમ આપણે સૂર્યનો પ્રકાશ આપણે ઘરમાં આવે તો એ એક બ્રહ્મ જ્યોતિ છે, એટલે ભગવાનના દેહમાંથી નીકળતી જ્યોતિ છે. પછી જે સૂર્યની સપાટી, તો આપણે સૂર્યની સપાટી સુધી બી પહોંચી શકીએ, પણ જે આ સૂર્યદેવ છે એ સૂર્યલોકમાં પણ નિવાસ કરે છે. તો એવી રીતે ભગવાન પણ એમના ધામમાં નિવાસ કરે છે. તો એ ભગવાન છે એ વ્યક્તિ રૂપે છે હાજર. એટલે આ ભગવાને જેનું પ્રમાણ એમનું આપી દીધું કે હું વ્યક્તિ રૂપે હાજર છું, દ્વિભુજ રૂપે. પછી ઘણીવાર આપણે ચતુર્ભુજ રૂપે પણ ભગવાન દર્શન આપે, એટલે દેવકીજી અને વાસુદેવને ચતુર્ભુજ રૂપે દર્શન આપેલા. તો એ ભગવાન ઓલવેઝ દ્વિભુજ રૂપે એમના ધામમાં વાસ કરે છે. તો જે ભગવાનની વ્યાખ્યા છે એ આ છે કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ છે તો શાશ્વતતા જ આવે છે, પરમાત્માને ભજે છે તો જ્ઞાન અને શાશ્વતતા બેવ મળે છે. પણ ભગવાનને ભજીએ છે તો શાશ્વતતા, જ્ઞાન અને આનંદ ત્રણેયની અનુભૂતિ થાય છે. તો આ રીતે જે છે એ આપણે ભગવાનની વ્યાખ્યા પણ સમજેલી. તો હવે આપણે જે છે આગળ જોઈએ કે આ જે ભગવાને કાલે કીધેલું કે ગીતાનો સાર, પ્રભુપાદે નામ આપ્યું છે ગીતાનો સાર. તો હવે ભગવાનને બધા એક્સપેક્ટ લઈ લીધા. ભગવાને બીજા અધ્યાયમાં બધી વસ્તુ કહી દીધી કે ભાઈ આપણે આત્મા છીએ, શરીર નથી. પછી આ બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનનું જ્ઞાન બી આપણને આપી દીધું કે ભગવાન કોણ છે, એ રીતે બી સમજાવી દીધું આપણને. તો પછી અહીંયા અધ્યાય પૂરો થઈ જવો જોઈતો હતો. તો આ કર્મયોગ ક્યાંથી આવ્યો? તો હવે આપણે ઘણી વાર વિચારીએ ને કે ઘણા એવી રીતે વાત કરતા હોય છે કે ભાઈ આપણે કર્મયોગી છીએ, આપણે આત્મા છીએ અને ભગવાન છે એ ભગવાન પરમ બ્રહ્મ છે, એટલે પરમ આત્મા છે. એને આપણે છીએ સોલ, એટલે આપણે બધા છીએ એ આત્મા છીએ, અને જે ભગવાન છે એ સોલ, પરમ સોલ છે, એટલે સુપર સોલ છે. તો આ રીતે ભગવાનની વ્યાખ્યા છે. અને એ પછી જે આપણે જે ઘણીવાર બધાને સાંભળીએ છીએ કે ભાઈ મારું કામ એ જ મારી પૂજા. હા, એવી રીતે ઘણીવાર આપણે સાંભળ્યા હોઈએ છીએ, બધાને બોલતા હોઈએ. પણ આપણે જે કર્મ કરીએ છીએ ને એ આપણે ભગવાન માટે કરીએ કે ન કરીએ, પણ એ કર્મયોગ કહેવાય નહીં. તો અહીંયા આપણને ભગવાન સમજાવશે કે શું કરવાનું અને શું ન કરવાનું. તો એ રીતે ભગવાન આપણને સમજાવશે કે મારા માટે કર્મ કર. ભગવાને અહીંયા કહી દીધું છે એકવાર અર્જુનને કે તું મારા માટે કર્મ કરીશ તો તું મારા મોટા ભયમાંથી બચી જઈશ, અને તારું પાપ હું લઈ લઈશ અને તને પાપમાંથી પણ બચાવીશ, અને તું મારા માટે કર્મ કર અને ઉભો થા અને નિશ્ચય કર યુદ્ધ કરવાનો. તો હવે આપણે આગળ જોઈએ. આજે છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આપણું જે સુંદર મનોહર ભગવાનનું સ્વરૂપ છે, આ એમને વંદન કરી અને આગળ જઈએ. હવે જે આ છે પહેલો શ્લોક છે. અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? તો હવે અર્જુન પાછો અહીંયા મૂંઝાઈ ગયો છે. અર્જુન હવે એમ કે છે કે ભગવાન તમે બુદ્ધિને સકામ કર્મ કરતા પણ શ્રેષ્ઠ માન. ભગવાને અહીંયા સ્થિર મુનિની વ્યાખ્યા આપી અને બુદ્ધિને શ્રેષ્ઠ કીધી. પણ અર્જુન એમ કે છે કે મારી બુદ્ધિ તો એમ કે છે કે તું યુદ્ધ નહીં લડ, હું અત્યારે મૂંઝાઈ ગયો છું. તો અહીંયા ભગવાન જે કહે છે કે તમે જે આમ મને તમે એક વસ્તુ કહો કે મારે શું કરવાનું છે. અહીંયા એટલો અર્જુન મૂંઝાઈ ગયો છે અને એ કહે છે કે મારી તો બુદ્ધિ એમ કે છે કે તું યુદ્ધ નહીં કર, પણ તમે આ શું કહી રહ્યા છો ભગવાન? પછી જે છે અર્જુનની મૂંઝવણ કે ભાઈ મારે ત્યાગ કરવાનો છે, કર્મ કરવાનું છે કે શું કરવાનું છે? મારી બુદ્ધિ હું એટલો મૂંઝાઈ ગયો છું અને મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે અત્યારે. તો તમે મને મારા માટે જે હોય વ્યામી શ્રેણેવ વાક્યેન બુદ્ધિમ મોહયસીવ મે તદેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો હમાપ્નુયામ.
આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવ શું છે. હવે અહીંયા ભગવાને કીધું વ્યામી શ્રેણેવ એટલે દ્વિઅર્થી ઉપદેશો, એટલે આવું બે બાજુ તમે બોલો છો ને તો ભગવાન મને ખબર નથી પડતી કે મારે શું કરવું, મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તો તદ એકમ એટલે મારા માટે જે એવું હોય કે એક જ વસ્તુ એવી કહો અને જે પણ નિશ્ચિત હોય, ફૂલ્લી ફાઇનલી મને કહો કે ભાઈ મારે શું કરવાનું છે. અને હવે જો પાછો અહીંયા શ્રેયો હમાપનુયામ, શ્રેય અને પ્રેય આપણે જોયેલું, શ્રેય અને પ્રેય કોણ કહેશે? શ્રેય એટલે શું ને પ્રેય એટલે શું? હરે કૃષ્ણ. પાછો આપણો આ વર્ડ આવ્યો શ્રેયો હમાપનુયામ, શ્રેય અને પ્રેય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. કોઈને યાદ છે શ્રેય અને પ્રેય એટલે શું? શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. યસ માતાજી, સરસ, ખૂબ સરસ. હરી બોલ. ક્યાંથી બોલો છો માતાજી તમે? જુનાગઢ થી. હા, ખૂબ સરસ માતાજી. હા, તો આ જે છે શ્રેય એટલે કલ્યાણકારી, મારા માટે કલ્યાણકારી હોય એવું તમે કહો, અને લોંગ ટર્મ બેનિફિટ હોય ને એવું મને કહો, અને પાછું નિશ્ચિત એટલે કોઈ એક વસ્તુ, તદ એકમ એટલે એક જ વસ્તુ મને કહો કે મારે શું કરવાનું છે, મારે કર્મ કરવાનું છે, મારે ત્યાગ કરવાનું છે કે શું કરવાનું છે. હું બહુ મૂંઝાઈ ગયો છું પ્રભુ. તો આ રીતે હવે જે ભગવાન કહે છે કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન્વિત મૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. ભગવાને કીધું કર્મેન્દ્રિયાણિ સંયમ્ય. કર્મેન્દ્રિયો એટલે આપણી કર્મેન્દ્રિયો કોને કહેવાય? આપણે જે મોંથી ખાઈએ છીએ, આંખો, હાથ, પગ, પછી જે જનનેન્દ્રિયો છે એ આપણી બધી કર્મેન્દ્રિયો છે. તો એ જે કર્મેન્દ્રિયોને કાબુમાં રાખવાની ભગવાને અહીંયા કીધું છે, અને મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે. હવે આજે અહીંયા સાધુ બતાવ્યા છે, તો એ જે સાધુ છે એ જો સાધુ બની ગયા છે, પણ જે ઇન્દ્રિયોના વિષયો છે, અહીંયા જો હાથમાં મોબાઈલ ફોન છે, શું છે સાધુના હાથમાં? અને જરાક બધા કેશો સાધુએ શું પહેરેલું છે? હાથમાં સિગરેટ છે. મોબાઈલ, યસ. સિગરેટ છે, હા, પછી મોબાઈલ છે, ornaments. યસ, ઓર્નામેન્ટ. છે, હા, ornaments છે. યસ. પછી જો બીજું શું છે? હાથમાં વીંટી પહેરેલા છે. ગળામાં માળા. હાથમાં ring હા. છે, યસ. હાથમાં ring છે. હા, ઠંડી ન લાગે એ માટે શાલ છે. હા, યસ. પણ આ જો આ ક્યાંયથી પણ સાધુ હોય એવું દેખાય છે આપણને? સાધુ બની ગયા છે પણ મન ક્યાં છે એમનું? મન મોબાઈલમાં છે, સિગરેટ પીવામાં છે. હા, તો અહીંયા જે ભગવાન કે છે ને, એકવાર અર્જુને છે ને ભગવાનને કીધેલું કે ભાઈ મારે યુદ્ધ નથી કરવું, હું તો જંગલમાં જઈ અને એકાંતવાસમાં રહીશ અને ભિક્ષા માંગીને ખાઈ લઈશ. પણ જે ત્યારે ભગવાને કીધેલું કે તું જંગલમાં જઈશ કે ભિક્ષા માંગીને ખાઈશ ને, ત્યાં પણ તારું મન તો આવવાનું જ છે. તું ક્ષત્રિય છે, તું યુદ્ધ લડવા માટે રચાયેલો છે, તું યુદ્ધ કરવા માટે આવ્યો છે, અને આ જન્મ જ તારો યુદ્ધ ક્ષત્રિયનો છે. તો એ તારી ઇન્દ્રિયો છે એ તારી પાછળ આવવાની જ છે. તો તું એમાંથી પણ ભાગી શકીશ નહીં. તો આ જે આપણે પણ એ વસ્તુ સમજવાની છે કે આપણે અહીંયા કર્મેન્દ્રિયોને આપણે જે ઇન્દ્રિય તૃપ્તિના વિષયોમાં આપણે જે આસક્ત રહીએ છીએ એમાંથી આપણે, અને આપણને અહીંયા ભગવાન એ પણ કહે છે કે આપણને જે આપણી ડ્યુટી આપેલી છે ભગવાને, એમાં રહીને આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. તો એ ભગવાન આ શ્લોકમાં સમજાવે છે કે જો આપણે આપણી ડ્યુટીમાં રહીને જ આપણે ભગવાનની ભક્તિ કરીશું તો આપણા ઇન્દ્રિયો એટલે આપણી કર્મેન્દ્રિયો છે, આપણી ઇન્દ્રિયો છે એ પણ આપણી વશમાં રહેશે. એટલે આપણે આપણા મનને શાંત કરી શકીશું. આપણું મન ભગવાનમાં લાગશે તો આપણી ઇન્દ્રિયો કાબુમાં રહેશે અને આપણને આસક્તિ નહીં થાય. અને આસક્તિ નહીં થાય તો આપણે ક્રોધ નહીં આવે, મોહ ઉત્પન્ન નહીં થાય, લોભ. એટલે આ જે બધું છે એમાંથી આપણે બચી શકીશું. એટલે આ ભગવાન જે છે એ આમાં એ સમજાવે છે. અને આના ઉપરથી એક વાર્તા યાદ આવે છે મને.
કે જે રાજા ભરત હતા એ પૃથ્વીના, એ વખતે વૈદિક કાળમાં એવું હતું કે આખી પૃથ્વી ઉપર રાજા સમ્રાટ જે રાજ્ય ભોગવતા આખું પૃથ્વીનું, એટલે રાજાઓ જે હતા ને એ આખી પૃથ્વી ઉપર રાજ્ય કરતા. તો એ રીતે ભરત રાજા છે, અને આપણું ભારત જે દેશનું નામ આપણે છે ને ભારત, એ આ રાજાના નામ ઉપરથી પડ્યું છે. તો એ જે ભરત રાજા હતા એ આખા પૃથ્વીના સમ્રાટ હતા, અને એટલી જાહો જલીલોમાં એ જીવતા હતા. અને એ વખતે વૈદિક કાળમાં એવી વ્યવસ્થા ભગવાને કરેલી, 4 આશ્રમોની વ્યવસ્થા, કે ભાઈ ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, એ રીતે. તો એ જે વૈદિક કાળમાં છે ને એ બધા ગૃહસ્થાશ્રમ કરી અને પછી છે ને એ જે ભગવાન એટલે મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય પામવા માટે એ એકાંતવાસ કરતા બધા. અને એ પછી જયારે ભરત રાજા આવી રીતે બધું રાજ્ય છોડી દે છે, અને એમને એ મનુષ્યનું જે ઉદ્દેશ્ય છે એ પામવા માટે જંગલમાં જઈ અને એ આવી રીતે ભગવાન માટે યજ્ઞો ને એ રીતે કરતા હોય છે, અને ભગવાનની ભક્તિ કરતા હોય છે. પરંતુ જે એકવાર એવું થાય છે, એવું બને છે કે જે એમનો આશ્રમ હોય છે ને ત્યાં એક હરણ આવે છે, અને એ હરણ એટલું ભાગતું હોય છે, અને એની પાછળ કોઈ જંગલી પશુ પડ્યું હોય છે, એટલે એ ભાગતું હોય છે. એટલે એ એમને જોયું કે આ ભાગી રહ્યું છે, અને એ જે હરણ હતું ને એ સગર્ભા હતું. તો એ જયારે એ સગર્ભા હતું એટલે એમને જરા એ હરણમાં આસક્તિ થઈ કે મારે આને બચાવવું જોઈએ. એટલે આ જે ભગવાનના ભક્ત હોય ને એમને કરુણા આવે, તો એ એમને બચાવવા માટે જાય છે. અને બચાવવા માટે જાય છે તો તે હરણ દોડતું દોડતું એ જે એક ઝરણું હોય છે વચ્ચે આવે છે, તો એ ઝરણા ઉપરથી કૂદી અને સામે પાર જાય છે. તો એ જે સામે પાર એ જે હરણું કૂદી અને સામે પાર જાય છે, તો એ જે સગર્ભા હરણી હતી એ ગભરાઈ અને એ પ્રસૂતિ કરી નાખે છે, અને હરણનું બચ્ચું એ જન્મ આપે છે હરણના બચ્ચાને. તો એ જે હરણનું બચ્ચું છે એ હરણ તો મરી ગયું, પણ હરણી તો મરી ગઈ, પણ એ હરણનું બચ્ચું જે છે એમાં એ જે ભરત રાજા છે એમને એમ થાય છે કે આને તો મારે બચાવવું જોઈએ અને આની સેવા કરવી જોઈએ. અને એ પછી એ આશ્રમમાં લઈ આવે છે, એમને કરુણા આવે છે બચ્ચા ઉપર, અને એ આશ્રમમાં લઈ આવે છે, અને એની આલોપાલો કરી અને એને મોટું કરે છે, અને એ રીતે એને ખવડાવે છે, પીવડાવે છે, ને એ બધું કરે છે. અને એક વખત એવું થાય છે કે એ જે હરણનું બચ્ચું છે ને એ જતું રહે છે, અને એ જતું રહે છે તો એ શોધવા માટે ભરત રાજા જે છે એ એમની પાછળ પાછળ જાય છે, અને એ શોધવા માટે જતા હોય છે. ત્યારે એવું બને છે કે એ જયારે એક પર્વત ઉપર જયારે શોધતા હોય છે ત્યારે એ પર્વતની ટોચ ઉપર એમનો પગ લપસી પડે છે અને એ મૃત્યુ પામે છે. તો એ જે અને એ ત્યારે જયારે એ મૃત્યુ પામે છે ને ત્યારે એમનું મન જે છે ને એ હરણમાં હોય છે. એટલે એ જે હરણમાં એમનું મન હોય છે ને એટલે એ બીજા જન્મમાં એમને હરણનો અવતાર મળે છે. એ જે આસક્તિ થઈ ને એ હરણના આ છે ને આ બધું કોન્સેપ્ટ સમજવાના છે આપણે, એટલે હું આ તમને કહી રહી છું આ વાર્તા, કે આ કોન્સેપ્ટને સમજવાનો છે આપણે. એટલે આ જે હરણના બચ્ચા હરણની રૂપે બીજા જન્મમાં એ હરણ રૂપે અવતરે છે, અને એ પછી પણ આ તો ભગવાનના ભક્ત હતા, અને એ વખતે વૈદિક કાળમાં એવું હતું કે આ જે સ્મૃતિ હોય ને ભગવાનના ભક્ત હોય એટલે હરણ થાય છે, તે છતાં પણ એમને બધું જ્ઞાન હોય છે કે ભાઈ હું આવી રીતે મૃત્યુ પામ્યો છું અને મારો જે આ છેલ્લી આસક્તિ હતી હરણમાં એટલે મને આ હરણનો અવતાર મળ્યો છે. તો એ એવી રીતે કરે છે કે જયારે ત્યાં મંદિરો ને એ બાજુ જયારે ભગવાનનો જે પ્રસાદ હોય ને જે એઠું હોય એ જે ભગવાનનો બહાર પ્રસાદ મૂકેલો હોય કે એ રીતે એ મંદિરમાંથી એવી રીતે હરણ એ ખાઈ અને એનું ગુજરાન ચલાવે છે, અને હરણની રૂપે એ રહે છે. અને એ પ્રસાદ જે ખાય છે ને એટલે એ છે ને એવી રીતે પ્રસાદ ખાઈ અને એ જે જીવે છે તો એમાં એ પ્રસાદની જે શક્તિ હોય છે એ એમને મળે છે. અને એ પછી હરણનો અવતાર એટલે ત્યારે પણ એમને જ્ઞાન હોય છે કે ભાઈ હું આવી રીતે આ આસક્તિમાં આવી રીતે આસક્તિ આવી અને એ પછી મને આ હરણનો અવતાર મળ્યો છે. એ પછી બી હરણનો અવતાર એમનો પૂરો થાય છે, હરણ તરીકે બી એ મૃત્યુ પામે છે, અને એ જે ત્રીજો અવતાર લે છે એમાં એ રાજાના ત્યાં અવતરે છે. અને એ જે મંદિર ને એ બધું હોય ને જ્યાં ગુરુઓ જ્ઞાન આપતા હોય ને ત્યાં એવી રીતે એ બેસી અને જે જ્ઞાન હોય છે ને એ લેતા હોય છે.
ત્યાં એવા જ્યારે વૈદિક કાળમાં તો એવું હતું કે બહાર ઝાડની પાસે બી ગુરુઓ બેસી અને ભક્તોને જ્ઞાન આપતા અને શિષ્યોને જ્ઞાન આપતા. તો એવી રીતે જંગલમાં બેસી અને એ હરણ એ જે ગુરુનું જ્ઞાન હોય છે ને એ સાંભળતા હોય છે. એટલે એ જે જ્ઞાન છે એ પણ એ હરણના રૂપમાં પણ એ ગ્રહણ કરે છે. અને એ ત્રીજા અવતારમાં પછી એ વિચારે છે કે એ રાજાના ઘરે અવતાર લે છે બાળક રૂપે. અને એ જે જન્મ લે છે તો એમાં એ વિચારે છે કે આ વખતે તો કઈ બોલવું જ નથી હવે તો, કે એટલે એ છે ને એ જડ ભરત કહેવાયા છે. તે એ બોલતા જ નથી કે ભાઈ હું બોલું તો હું કર્મ બંધનમાં આવી જઈશ અને હું મારી આસક્તિ જે છેલ્લે આવી હતી એટલે આ વખતે આ જન્મમાં મારે બોલવું જ નથી. તો એ પ્રમાણે બોલતા જ નથી. અને એ નાના બાળકને એમના માતા પિતા બધું પૂછે છે, રાજાના ઘરે જન્મ થયો હોય છે તો ભાઈ કે તું કેમ આવી રીતે બોલતો નથી? એટલે બધા એને લોકો કહી રહ્યા છે કે ભાઈ આ તો જડ ભરત છે, કઈ બોલતો જ નથી એમ. પછી એકવાર એવું થાય છે કે રાજા સવારી કાઢે છે અને એ રાજા સવારી કાઢે છે એમની, અને ત્યારે લઈ જતા હોય છે ત્યારે રાજાની જે પાલખી હોય છે ને એમને એ ઉપાડવાનું કે છે કે એ રાજાને લઈને જતા હોય છે ત્યારે એ એટલું ધ્યાન રાખે છે કે એમના પગ નીચે જે જીવો આવેલા હોય ને એને પણ એ મારવાનો ટ્રાય, એટલે મરી જાય એનો બી એ બહુ ખ્યાલ રાખતા હોય છે. એટલે એ જે જીવોને બચાવવા માટે બી એ છે ને કૂદકા મારીને આગળ વધે છે પાલખીને લઈને. એટલે પછી રાજાને એમ થાય છે કે ભાઈ આ શું કરી રહ્યો છે, આ તો કઈ કોઈ ગાંડો છે કે શું છે? એટલે એ રાજા પછી બહુ ગુસ્સે થઈ જાય છે ને રાજા આવી અને પછી એ જડ ભરતને કહે છે કે ભાઈ તું આ કેમ આવી રીતે કરી રહ્યો છે? અને એ જડ ભરત પછી એ રાજાને પણ બધું જ્ઞાન આપે છે કે મારું આવી રીતે 3 જન્મો થઈ ચુક્યા છે અને હું આ જે આસક્તિ હતી મારી હરણમાં અને એ મારું આવી રીતે એટલે આ જે રાજા છે એમને પણ 3 જન્મ લેવા પડ્યા છે આ આસક્તિ માટે થઈને. એટલે આપણે પણ જો મૃત્યુ સમયે જે આપણી ચેતના હોય ને, આપણે જે બી વિચારતા હોય ને એ ચેતનામાં પછી આગળનું જે છે જન્મ એ આપણને મળે છે. તો આ રીતે આપણે જે ચેતના છે એને આપણે શુદ્ધ કરવાની છે. તો આપણી આ જે ચેતના છે એને શુદ્ધ આપણે કઈ રીતે કરી શકીએ? તો આ જે ભરત રાજાનું જે ઉદાહરણ છે એ આ સમજાવે છે કે ભાઈ આપણી ચેતના શુદ્ધ હોવી જોઈએ અને આપણું મન આપણે મનને અહીંયા કંટ્રોલ કરવાનું છે અને આપણે ભગવાનની ભક્તિમાં લગાવવાનું છે. તો આ રીતે આ જે છે વાર્તા એનો આ સાર છે. હવે જે છે 3.7 શ્લોક. યસ્ત્વિન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતેર્જુન કર્મેન્દ્રિયૈ કર્મયોગમ સક્ત સ વિશિષ્યતે. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામય કર્મનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. હવે ભગવાન અહીંયા ખૂબ સરસ આખું કહી દીધું ભગવાને કે જો નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. જો અહીંયા ભગવાને કર્મયોગ કીધો, પણ કર્મયોગ શું કરવાનું? ભગવાન માટે કર્મ કરવાનું કીધું છે ભગવાને, આપણા માટે નહીં. એટલે આ જે કર્મયોગ છે ભગવાન માટે આપણે કરવાનું છે. અને ભગવાને કીધું કે તું તારા કર્મોના ફળ પણ મને અર્પિત કરી નાખ અને એ તું કર્મ કર, તું કર્મોના ફળની આશા નહીં રાખ અને કૃષ્ણ ભાવનામય કર્મ કર. એટલે અહીંયા પણ જુઓ આ જે છે એ રથયાત્રા નીકળેલી છે અને આ જે રથયાત્રામાં આ જે રાજા છે એ રાજા ઝાડુ લગાવી રહ્યા છે એટલે ભગવાનનું કર્મ કરી રહ્યા છે. આજે પણ એવી પ્રથા છે, અમુક એવા જે આપણે રથયાત્રા નીકળે છે ત્યારે જે રાજાના વંશજો છે ને એ આવે છે અને આવી રીતે ભલે થોડી ફોર્માલિટી કરે છે પણ આ જે છે એ ફોર્માલિટી અત્યારે પણ ચાલુ છે. અને આ જે રથયાત્રાનો જે કોન્સેપ્ટ છે એ આપણા પ્રભુપાદ આચાર્યએ કરેલો છે અને અત્યારે પણ આ વિશ્વના ખૂણે ખૂણે આ રથયાત્રા નીકળે છે અને આ જે ભગવાન જગન્નાથ છે એમની આ રથયાત્રા નીકળી છે. અને આ રાજા છે એ પ્રતાપરુદ્ર નામના રાજા છે. તો આ રીતે ભગવાન કહે છે કે તું મારા માટે કર્મ કર. હવે જે છે નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો હ્ય કર્મણ શરીર યાત્રા પિચતેન પ્રસિદ્ધેગ્દત કર્મણ.
હવે ભગવાન કહે છે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. હવે ભગવાન કહે છે, ભગવાન અહીંયા બહુ સરસ સ્ટેટમેન્ટ આપી દીધું કે તને જે ડ્યુટી આપેલી છે ભગવાને, એમાં તું રહીને ભગવાનનું કર્મ કર. ભગવાને એમ નથી કીધું કે તું બધું છોડીને નીકળી પણ ને મારા માટે જ જીવ, એવું નથી કીધું ભગવાને. કર્મ નહીં કરવા કરતા કર્મ વધુ સારું છે. એટલે ભગવાને કીધું કે તું જે કર્મ, તમને જે પણ ડ્યુટી આપણને આપી છે એમાં રહીને તમારે કર્મ કરવાનું છે. એટલે આ જે છે આપણા આગલી બેચના કોઈ હશે, ખબર છે કોઈને? આ કોણ છે? આ જે વચ્ચે બેઠા છે એ કોણ છે? હરે કૃષ્ણ. મનદીપ પ્રભુ, હરે કૃષ્ણ. કોણ છે આ? આ જે છે ભક્તિ વિનોદ ઠાકુર છે. ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ આપણે જે પ્રભુપાદ, આપણા આચાર્ય છે શ્રીલા પ્રભુપાદ, એમના જે ગુરુ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના પિતા છે. તો જે આ ભક્તિ વિનોદ ઠાકુર છે એ પણ આ 7મા ગોસ્વામી તરીકે કહેવાયા છે. અને આ જે ભક્તિ વિનોદ ઠાકુર છે એ ત્યારે અંગ્રેજોના જમાનામાં એ જજ તરીકે કામ કરતા હતા. તો આ જે ભક્તિ વિનોદ ઠાકુર છે ત્યારે એમને એક વખત એમ થયું કે ભાઈ ના, મારે આ બધું છોડી અને ભગવાનના કર્મમાં જ લાગી પડવું છે. તો એમને કીધું, એ એમ વિચારે છે કે ભાઈ હું આ માયાપુર જે ધામ છે આપણું ઇસ્કોનનું જે મેઇન સેન્ટર કહેવાય છે, તો એ માયાપુર જઈ અને મારે ભગવાનના કર્મમાં જ પરોવાઈ જવું છે. પણ તે છતાં બી એ એટલા હોશિયાર અને એટલા સરસ જજ હતા કે અંગ્રેજો એમની પાછળ આવ્યા કે ના, તમારે આ કરવાનું જ છે. અને એમની માટે થઈને સ્પેશિયલ ટ્રેન ચાલુ કરી કે ના, તમારે આ કામ તો કરવાનું જ છે. તો આ જે ભક્તિ વિનોદ ઠાકુર છે એ જે એમનું કામ છે, તો અંગ્રેજો માટે થઈને એ એમનું કામ પણ કરે છે અને ભગવાનની ભક્તિ પણ કરે છે. તો આજે આપણા આવા ભક્તિ વિનોદ ઠાકુર છે જે ગોસ્વામી તરીકે પ્રચલિત થયા છે. તો એ જે છે ભક્તિ વિનોદ ઠાકુર, એ એમની આ મહાનતા છે. અને ભગવાને આપણને આ રીતે કીધું છે કે તું તારા નિયત કર્મ કરી અને પછી મારી ભક્તિમાં. નિયત કર્મ તો તારું જે ડ્યુટી આપેલી છે એ કરવાની જ છે, પણ એ જે ઇન્દ્રિયો માટે તું જે ઇન્દ્રિય તૃપ્તિ માટે તારા શરીર માટે કામ કરે છે એમાં આસક્તિ નથી કરવાની. તારે મારા માટે કર્મ કરવાનું છે અને મને સોંપવાનું છે. તો હું તને તારા પાપોમાંથી તને મુક્ત કરીશ અને તું મને પામીશ. હવે જે ભગવાન છે એ સમજાવે છે કે કર્મો કેવા હોવા જોઈએ. કર્મ, હવે અહીંયા કર્મની વ્યાખ્યા આપી છે. તો અહીંયા જે કર્મ છે એમાં વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. તો આ જે વિકર્મ છે એટલે આપણે ભગવાનના નિયમોનો ભંગ, એટલે આપણે જે શાસ્ત્રોના નિયમો અને જે વેદોના નિયમો છે એનો ભંગ કરીને જે આપણે કર્મો કરીએ છીએ એને વિકર્મ કહેવાય છે. એટલે કે આપણે ખરાબ કર્મો કહી શકીએ આપણે. તો એ વિકર્મ કહેવાય છે. પછી જે છે એ કર્મ, તો ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ, જે આપણે સારી પ્રતિક્રિયા આપીએ છીએ એને કર્મ કહેવાય છે. તો આ જે ભૌતિક પ્લેટફોર્મ એટલે આપણે જે આ સંસારમાં રહીએ છીએ અને આપણે જે સારા કર્મો કરીએ છીએ એટલે આપણે એને કર્મ કહીએ છીએ. પછી આવે છે નિષ્કામ કર્મ. તો નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયાના ફળ સાથે જોડાયેલ નથી. તો આ જે આપણો નિસ્વાર્થ, આપણે કોઈ ઈચ્છા વગર કર્મ કરીએ તો એને નિષ્કામ કર્મ કે છે. આપણે કોઈ ઈચ્છા રાખતા જ નથી. આપણે ભગવાનનું કર્મ કરીએ પણ આપણે ભગવાનના ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાનો છે કે હા, મારું ભગવાન બધું સારું જ કરશે. તો એ રીતે જે આપણે નિષ્કામ કર્મ, એટલે એને આપણે નિષ્કામ કર્મ કહીએ છીએ. પછી આવે છે અકર્મ. તો જે અકર્મ છે એ બહુ મહત્વનું છે. ભક્તિ પ્રવૃત્તિ જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી. બલિદાન, ભગવાને કીધું બલિદાન એટલે આપણે અકર્મ. એટલે આ બહુ મહત્વનું છે. આપણે જે તમે બધા બી અહીંયા જે દ્રઢ નિશ્ચય કરીને આવ્યા છો કે ભાઈ 18 દિવસના ક્લાસમાં મારે જોઈન થવું જ છે અને હું આ કોર્સ કરીશ, તો એને આપણે, કેમ કે આ તમે ભગવાન માટે કર્મ કરી રહ્યો છો, એટલે એ જે ભગવાનનું કામ છે એ આપણે ભગવદ્ ગીતાને સમજી રહ્યા છે એટલે એ અકર્મમાં આવે. પછી આપણા જે આ મનદીપ પ્રભુ છે એ બી આપણે સેવા અહીંયા આપી રહ્યા છે એમનો પ્રેસિયસ ટાઈમ કાઢીને, તો એ પણ અકર્મમાં આવે. પછી આપણે જે આપણા આ અત્યારે જે આપણી સાથે જે માતાઓ જોડાયેલા છે, જે પ્રેગ્નન્ટ છે,
તો એ જે વસ્તુ વિચારે છે કે ભાઈ મારા બાળકને મારે અત્યારથી જ આ જે સંસ્કાર છે ભગવદ્ ગીતાના એ આપવા છે, તો એ જે છે એ જે એ કર્મ છે એ એમને વિચાર્યું, એ કર્મ પણ જે વિચારવાનું જે છે થોટ્સ એ પણ અકર્મમાં આવે છે. એટલે એ રીતે એટલે આપણે આપણા બાળકોને બી નાનપણથી સંસ્કાર આપવા જોઈએ કે ભાઈ આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ આપણે આપવું જોઈએ અને નાનપણથી જ એ આદત કેળવવી જોઈએ. આપણે તો હવે ઘણીવાર છે ને આપણને એવું એટલું દુઃખ થાય ને કે ભાઈ આ જે અંગ્રેજોનું અનુકરણ કરી કરીને આપણે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ને એ આપણા સિલેબસમાં કોઈ ક્યાંય જગ્યાએ આપ્યું જ નથી. આપણે જે અંગ્રેજી પાછળ ભાગીએ છીએ ને એ છે ને, પણ આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ને એ નાનપણથી જ બાળકોના મગજમાં જવું જોઈએ. અને અત્યારે એટલા બધા કેસો વધી રહ્યા છે ને ડિપ્રેશનના, અને આપણે જે જોઈએ છે કે ભાઈ સાયકોલોજીસ્ટની ભરમાર આવી ગઈ છે, સાયકોલોજીસ્ટો એટલા વધતા જાય છે અને ડિપ્રેશન ને આપણે એવા ઘણા એવા કેસો બી જોયેલા છે કે ભાઈ વિદ્યાર્થી હોય આપણે પેપરમાં નપાસ થવાની ડરે એ સુસાઇડ કરતા પણ આપણે જોયેલા છે. તો એ જે છે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ને એ આ સિલેબસમાં આવવું જોઈએ. એટલે આપણને એટલે એ જે છે આ બધા જે ભગવાન માટે આપણે કર્મ કરીએ છીએ તો એ અકર્મમાં આવે છે. તો એ જે આપણે આ જે માતાઓ બધા જોડાયેલા છે પ્રેગ્નેન્ટ માતાઓ, તો એમને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ કે આ વસ્તુ એ વિચારીને આ કોર્સમાં જોડાયેલા છે. તો હવે કે છે કર્મનો કાયદો. તો કર્મનો કાયદો એવો છે કે જેવું વાવો એવું લણો. હવે જે છે કર્મ, જે આપણે કર્મો કરીએ છીએ તો આપણે ઘણીવાર આપણને પ્રશ્ન થાય કે ભાઈ સારા લોકો સાથે ખરાબ વસ્તુઓ કેમ થાય છે. તો આ જે વસ્તુ છે ને એ બહુ સમજવાની છે કે જે આપણે કર્મો કરીએ ને એ આપણું અકાઉન્ટ આપણે જમા અને ઉધાર આવી રીતે આપણું થતું હોય છે. તો આપણે જયારે વિચારીએ ને કે ભાઈ સારા લોકો સાથે, હવે ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ આપણે તો કોઈની સાથે કંઈ ખરાબ કરતા જ નથી, પણ આપણને કેમ આટલું દુઃખ આવે છે. પણ એ જે છે ને એ આપણા કોઈ પૂર્વજન્મનું એવું કર્મ હોય કે એ આવતું હોય આપણી સાથે. તો એ જે છે આપણે આ જે વાંસનો જે છોડ હોય ને, એ વાંસનો છોડ હોય એ કેવું હોય કે ભાઈ એને આપણું બીજ વાવીએ ને વાંસના છોડનું, તો એ થોડા મહિનાઓ સુધી તો એ ઉગે જ નહીં. અને પછી જયારે વધે ને ત્યારે એટલું જોરદાર ઉપર વધે કે ના પૂછો વાત. એટલે એટલું જલ્દી વધે. એટલે આપણે જે કર્મના ફળ છે ને એ પણ આવી રીતે જ આપણને મળે છે. એટલે આ રીતે આપણે સમજવાનું છે. પછી જે છે આપણી પાપી પ્રતિક્રિયાઓના તબક્કા. આપણે કઈ એવા પાપો નથી કરતા, પણ અહીંયા ભગવાન એ કહે છે કે આપણા જે કર્મો છે એ આવી રીતે સંચિત થાય છે કે જે આપણે બીજ હોય પછી એ બીજમાંથી ધીરે ધીરે વધે અને એ મોટું થાય. તો આ રીતે જે કર્મોના જે તબક્કા છે, આપણે જે ફળના તબક્કા છે એ આવી રીતે એ સંચિત થતા હોય છે અને આપણે એના દ્વારા આપણે સુખ દુઃખ ભોગવતા હોઈએ છીએ. હવે ભગવાન કે છે 9મો શ્લોક છે, મુક્ત સંગ સમાચર, વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય, તું તેમની વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયમ કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. હવે ભગવાન અહીંયા કહે છે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. એટલે આપણે જે બી કર્મો કરીએ ભગવાન માટે એ યજ્ઞ જ છે એક. અત્યારના જમાનામાં આપણે યજ્ઞ કરવો હોય ને તો આપણે એવા શુદ્ધ બ્રાહ્મણો પણ નથી મળતા કે, અને આપણે યજ્ઞ કરવો હોય તો એમાં આહુતિ આપવા માટે ઘી જોઈએ, તો ઘી પણ અત્યારે તો કેટલું મોંઘું છે. એટલે અત્યારે અહીંયા ભગવાન કે છે, એટલે આપણને આગળ સમજાવશે ભગવાન કે આપણે શું કરવાનું છે. તો આ જે છે એ અને આ જે છે અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. જો તું ખાલી આ જે શરીર માટે જ કામ કરીશ તો અને ભગવાનમાં મન નહીં લગાવે તો એમાંથી કર્મના બંધન ઉત્પન્ન થશે. અને આ જે વાત છે ને એ બહુ જ ડીપલી આપણે વિચારવાનું છે. અને પ્રભુપાદ તો એમની ગીતામાં એટલું સરસ રીતે લખે છે ને કે આપણે બહુ ભૌતિક વાતો પણ ન કરવી જોઈએ, એમાંથી પણ કર્મના બંધન ઉત્પન્ન થતા હોય છે. કેવી રીતે? તો આપણે ઘણીવાર છે ને આપણે જો ડ્રાઈવ કરતા હોય કે કાર ચલાવીને જતા હોઈએ ને પછી કોઈ વાર હવે આપણી આગળથી આપણી બાજુમાંથી કોઈ
મોટર બાઇક વાળો એકદમ ભાગીને જતો હોય તો બી આપણે આમ એકાદ બે શબ્દ એવા બોલી દેતા હોય કે ભાઈ આ શું કરી રહ્યો છે, કે ભાઈ આવી રીતે કરાય, આમ કરાય, તેમ કરાય. એટલે એ રીતે એટલે આવી નાની નાની વાતો પણ આપણને કર્મના બંધનમાં નાખે છે. એટલે પ્રભુપાદ તો બહુ સરસ રીતે લખે છે કે ભાઈ બહુ ભૌતિક વાતો પણ ન કરવી જોઈએ. અને તમે જોયું હશે કે જે આધ્યાત્મિક લેવલ ઉપર હોય ને, જેની આધ્યાત્મિકતામાં ઉપર આવેલા હોય ને લોકો, એ બહુ શાંત રહેતા હોય, એટલે બહુ બોલતા ન હોય. આપણે ઘણીવાર એવા લોકોને પણ જોયા છે. તો આ રીતે ભગવાન કહે છે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. એટલે મારા માટે તું કર્મ કરીશ તો હું તને બધા પાપોમાંથી મુક્તિ આપીશ અને તને બધા ભયમાંથી તું બચી જઈશ. હવે જે છે આ કળિયુગમાં યજ્ઞ બલિદાન કેવી રીતે કરવું, તો આ જે છે હવે આ જે છે એ સતયુગનું દ્રશ્ય છે. સતયુગમાં આ જે છે કરદમ મુનિનું ફોટો છે. તો એ જે કરદમ મુનિ હતા ને, એ આપણે સતયુગ જે છે એ એમાં આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. ત્યારે એટલે એ જે છે બધા મનુષ્યો એ આટલું તપ કરી શકતા અને એ કરી શકતા. આપણે અત્યારે તો પોસિબલ નથી આ કળિયુગમાં. આટલું આયુષ્ય જ નથી. આપણી કળિયુગમાં તો આપણી બુદ્ધિ પણ આપણી મંદ થઈ ગઈ, યાદ શક્તિ પણ મંદ. એટલે જે સતયુગ હતો ને એમાં એ એટલી પ્યોરિટી અને પવિત્રતા હતી. લોકોની જે બુદ્ધિ હતી એ પણ એટલી પવિત્ર અને પવિત્રતા એટલી હતી બુદ્ધિમાં, અને જે યાદ શક્તિ હતી એટલું હતું, અને આ રીતે તપ કરી શકતા હતા. પણ આપણે અત્યારે આ વસ્તુ કરી શકીએ નહીં. એટલે આ જે કરદમ મુનિ છે એ આ તપ કરી રહ્યા છે. સતયુગ છે, એ વખતનો સમય છે. પછી જે છે એ દ્વાપર યુગ છે. તો દ્વાપર યુગમાં યજ્ઞનો કોન્સેપ્ટ આવ્યો. જે સતયુગ છે એમાં ધ્યાન અને યોગનો કોન્સેપ્ટ હતો. પછી જે દ્વાપર યુગ છે એમાં યજ્ઞનો કોન્સેપ્ટ આવ્યો કે ભાઈ ભગવાન માટે યજ્ઞ કરવાના અને જે યજ્ઞ કરી અને ભગવાનની પ્રાપ્તિ કરવાની. પછી જે છે ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં મંદિરોની પૂજા અને વિગ્રહ પૂજાનો કોન્સેપ્ટ આવ્યો, અને એ રીતે ભગવાનની બધા ભક્તિ કરતા હતા. હજી પણ આપણે આ થોડું વિગ્રહ પૂજા ને એ બધું આપણે લગભગ બધાના ઘરોમાં ભગવાનની સેવા ને થતું જ હોય છે. તો એ અત્યારે પણ ચાલી રહ્યું છે. તો આ જે છે મંદિરોમાં વિગ્રહ પૂજા અને જે કોન્સેપ્ટ છે એ ત્રેતાયુગમાં. તો જે સતયુગમાં 1 લાખ વર્ષનું આયુષ્ય હતું, પછી ત્રેતાયુગમાં આપણે 1 શૂન્ય એમાંથી કાઢી નાખવાનું, એટલે 10,000 વર્ષનું આયુષ્ય હતું. પછી જે છે આ ત્રેતાયુગ, તો એમાંથી એક પાછો શૂન્ય કાઢી નાખવાનું. દ્વાપર યુગમાં 10,000 વર્ષનું આયુષ્ય હતું. પછી જે છે ત્રેતાયુગ, તો ત્રેતાયુગમાં 1000 વર્ષ સુધી જીવી શકતા માણસો. દ્વાપર યુગમાં 10,000 વર્ષ સુધી જીવી શકતા. સતયુગમાં તો 1 લાખ વર્ષ સુધી જીવી શકતા. એટલે એ રીતે બધા જે કોન્સેપ્ટ હતા એ આ રીતે આવેલા છે. અને આ જે છે એ કળિયુગનું દ્રશ્ય છે. અને એમાં ભગવાન જે છે એ આપણા જે ચૈતન્ય મહાપ્રભુજી જે આવ્યા છે એ સંકીર્તનનો કોન્સેપ્ટ લઈને આવ્યા, ને ભગવાનને હરિનામ જાપ કરવા માટેનો આ કળિયુગમાં આપણને કીધેલું છે. તો આપણે આગળ જોઈશું, આપણે સમજીશું કે યજ્ઞ નામ જપ યજ્ઞોસી, એટલે બધા યજ્ઞોમાં જપ યજ્ઞ હું જ છું. ભગવાન કહે છે કે તું જપ યજ્ઞ કર. અત્યારે કળિયુગમાં આપણે આ બધા યજ્ઞો કરવાનું પોસિબલ નથી. એટલે ભગવાને એટલો સરસ સીધો રસ્તો બતાવી દો, આપણા માટે એકદમ સહેલો રસ્તો બતાવ્યો છે કે ભાઈ તું જપ યજ્ઞ કર. તો આ જે છે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી જે છે આ જપ યજ્ઞમાં આપણે જે માળા જે છે એનો ઉપરનો મણકો જે હોય છે એ સુમેરુ મણકો કહેવાય છે. તો એમાં એ સુમેરીના મણકા ઉપર આપણે આ મંત્ર બોલવાનો હોય છે કે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદી ગૌર ભક્તવૃંદ. આજે આપણે સમજ્યા જે મંગલાચરણમાં, આજે છે એ ચૈતન્ય મહાપ્રભુ છે, આ નિત્યાનંદ પ્રભુ છે. આજે છે નિત્યાનંદ પ્રભુ એટલે બલરામનો અવતાર છે. પછી જે છે આ અદ્વૈત પ્રભુ છે, એ અદ્વૈત પ્રભુ જે છે એ શિવજીનો અવતાર છે. પછી જે છે આ ગદાધર સ્વામી છે, એ ગદાધર સ્વામી જે છે એ રાધાજીનો અવતાર છે, રાધાજીનો વિસ્તાર છે. પછી જે છે આ શ્રી વાસાદી, તો એ નારદ મુનિ જે છે એમનો અવતાર છે. એટલે આ રીતે આપણે
અને આ જે ભક્તો છે આ શુદ્ધ ભક્તોની આપણે કૃપા મેળવી અને પછી આપણે માળાનો સ્ટાર્ટ કરવાનો હોય છે, જપ ચાલુ કરવાનો હોય છે. તો આ કેમ બોલવાનો હોય છે? આ પંચતત્વ મંત્ર છે. તો એ પંચતત્વ મંત્ર છે એ કેમ બોલવાનો? તો કે આપણે જે માળા કરતા કરતા આપણાથી સપોઝ કોઈ અપરાધ થઈ ગયો હોય કે કોઈ એવી વસ્તુ થઈ ગઈ હોય તો આ જે શુદ્ધ ભક્તો છે એ આપણને એમાંથી મુક્તિ આપે છે અને આ જે શક્તિ જે છે મંત્રોની અને આપણી ચેતનાને શુદ્ધ કરે છે. અને જે આ કૃષ્ણ જે છે કૃષ્ણ મંત્ર એ મંત્ર અને કૃષ્ણ બેઉમાં કોઈ ફરક નથી. આપણી જે કૃષ્ણ જે છે એ આપણી જીવવા ઉપર આપણી જીભ ઉપર આવી અને આપણને શક્તિ આપે છે. તો આ જે છે પંચતત્વ મહામંત્ર છે. આપણા જે આ પ્રભુપાદ છે આ મંત્ર કરી રહ્યા છે આચાર્ય શ્રીલા પ્રભુપાદ. અને આ જે મંત્ર જાપ છે એ શેમાં આવે છે? કર્મમાં આવે છે. અને આ જે છે આપણે જે માળા છે એને સુમેરુ મણકાથી સ્ટાર્ટ કરવાનું છે અને પંચતત્વ મંત્ર જે બોલી અને પછી આપણે જે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે એ મંત્ર ચાલુ કરવાનો છે. એ જે આપણે માળામાં 109 મણકા હોય છે એટલે જે ઉપરનો મણકો હોય છે એ સુમેરુ મણકો કહેવાય છે. એટલે એના ઉપર આપણે પંચતત્વ મંત્ર કરવાનો હોય છે અને પછી જે આખા 108 મણકા હોય એમાં એ આ મંત્ર જાપ કરી અને પછી જે આપણે સુમેરુ મણકાને ક્રોસ નથી કરતા, આપણે ફેરવી દઈએ છીએ. પાછું જ્યાંથી શરૂ કરી હોય ત્યાંથી જ આપણે પાછા ફરીથી ચાલુ કરવાની હોય છે. તો એ રીતે આપણે આ જાપ કરવાનો હોય છે. અને આ જે જાપ છે એ કળિયુગનો હરિનામ મંત્ર છે. અને આ જે હરિનામ નો જે કોન્સેપ્ટ છે એ શ્રી ચૈતન્ય મહાપ્રભુ લઈ આવ્યા છે. હવે આ જે ચૈતન્ય મહાપ્રભુ છે એ સ્વયં કૃષ્ણનો અવતાર છે અને કહેવાય છે કે આ કૃષ્ણ ભક્ત અવતાર થયેલો છે આ કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુની આજથી 500 વર્ષ પહેલા. તો એ જે જ્યારે ભગવાન આવ્યા ચૈતન્ય મહાપ્રભુ એમને કીધું કે તમે કૃષ્ણ આ મંત્ર જાપ કરી અને તમે કૃષ્ણની કૃપા મેળવો. અને જ્યારે ભગવાન કૃષ્ણ આવ્યા, જ્યારે કૃષ્ણ અવતાર થયો, જે વસુદેવ અને દેવકીના પુત્ર તરીકે અવતાર થયો, ત્યારે ભગવાને કીધું કે સર્વ ધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ મમ, એટલે સર્વ ધર્મનો પરિત્યાગ કરી અને તું મારા શરણે આવ. પણ જ્યારે આ ચૈતન્ય મહાપ્રભુ જ્યારે આવ્યા ત્યારે ભગવાને આપણને સરળતા આપી કે આ તું મહામંત્ર દ્વારા ભગવાનને તું પહોંચી શકીશ. અને આ જે ચૈતન્ય મહાપ્રભુ છે એ 500 વર્ષ પહેલા અવતાર લઈ ચુક્યા છે એટલે કળિયુગમાં. અને આજે ભગવાને આપણને આ આટલો સરસ મહામંત્ર આપ્યો છે. અને આ જે મહામંત્ર છે એ ઘરે ઘરમાં અત્યારે થઈ રહ્યો છે. અને આ જે મહામંત્રની શક્તિ છે એ બધા એનો એક્સપિરિયન્સ કરે છે. અને આ જે છે આ ઇસ્કોનના જે ભક્તો છે એ ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. અત્યારે પણ આપણે ઇસ્કોનમાં જોયું છે આપણે ઘણીવાર કે આ શેરીએ શેરીએ પણ આ મહામંત્રનો જપ લઈ અને આવી રીતે બધા સંકીર્તન કરતા હોય છે. અને આ રીતે વિશ્વના ખૂણે ખૂણે લગભગ આપણે બધાએ જોયું છે કે જ્યાં ઇસ્કોનના મંદિરો હોય ને હોય ત્યાં શેરીઓમાં આ નીકળતી હોય છે ભગવાનની યાત્રા અને આ સંકીર્તન શેરીએ શેરીએ થઈ રહ્યું હોય છે. હવે આ જે છે મંત્ર એ આપણે ક્યાં કરી શકીએ, કેવી રીતે કરી શકીએ એ આપણને જણાવ્યું છે કે આપણે એકલા હોઈએ ત્યારે બી કરી શકીએ, આપણે પરિવાર સાથે પણ કરી શકીએ. પછી જે છે બૃહન્નાદીય પુરાણમાં કીધેલું છે, આ જે એક રેફરન્સ આપ્યો છે અહીંયા કે ભાઈ કળિયુગમાં આ સંકીર્તન કેમ કરવાનું, આપણે હરિનામ જપ કેમ કરવાનું, કેમ કે આપણે બીજા યજ્ઞો કરી શકતા નથી. આ કળિયુગમાં એટલું આપણા માટે શક્ય નથી. એટલે આપણે આ બૃહન્નાદીય પુરાણનો રેફરન્સ છે કે હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તૈવ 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 ગતિરન્યથા. એટલે બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. હરિનામ સિવાય કળિયુગમાં બીજો કોઈ જ રસ્તો નથી. ભગવાને આટલા સરસ રેફરન્સ આપ્યા ને આજે આપણે બીજા આગળના અધ્યાયોમાં પણ રેફરન્સ જોઈશું એના કે આ જે જપ કરવાના શું ફાયદા છે અને એના રેફરન્સ બી શ્રીમદ ભાગવતમમાં અને બધામાં આપેલા છે કે હરિનામ જાપ આપણે કેમ કરવાનો. તો આ જે આપણે હરિનામ જાપ છે આપણે કાલથી શરૂ કરીશું. આપણે જે આપણો જે ક્લાસ પતી જાય છે ને એ પછી આપણે બધા રોજ એક માળા કરીશું કાલથી. તો આપણે આ જે હરિનામ જાપ છે
એનું અહીંયા મહત્વ બતાવ્યું છે. હવે જે છે આ શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. યજ્ઞ શિષ્ટા શિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષૈ ભુંજતે તે ત્વઘમ પાપા યે પંચત્યાત્મ કારણાત. તો ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. હવે આ ભગવાને શું કહી દીધું? આવે તો આવું આવી જાય શું કરું? તો આપણે શું કે આપણે પાપ ખાઈએ છીએ? ભગવાને આ શું કહી દીધું? કેટલું મોટું સ્ટેટમેન્ટ આપી દીધું. હવે આપણને ઘણીવાર એવું વિચાર આવે કે આપણને પ્રશ્ન થાય કે ભાઈ આપણે પાપ કેવી રીતે થાય? આપણને જે ભોજન લઈએ છીએ તો ભગવાને પ્રસાદ ધરાવ્યા વગર જો ભોજન લઈએ તો એને પાપ કેમ કહેવાય? તો જે છે આપણે ઘણીવાર આપણને એવું થાય કે ભાઈ આપણે તો શાકાહારી છીએ, આપણે તો કોઈ પાપ કરતા જ નથી, તો પછી આપણે કેવી રીતે આ વસ્તુ બની શકે? તો આ જે છે એ આપણે ઘણીવાર ભોજન બનાવતા હોય, અનાજ આપણે હોય કે એ જે અનાજ જ્યારે લણાતું હોય ત્યારે બી બધા જીવજંતુઓ ઘણીવાર નાશ પામતા હોય, અને આપણે ઘણીવાર ચાલીને જતા આવતા હોઈએ ત્યારે બી આપણા પગ નીચે બી ઘણીવાર જીવજંતુઓ આવીને ઘણીવાર આપણે જાણતા અજાણતા બી આપણે ઘણીવાર એવા કર્મો કરી નાખતા હોઈએ કે આપણને ખબર પણ ન હોય કે આ આપણે કરી રહ્યા છીએ. આપણે અજાણતા બી કરતા હોય, પરંતુ અહીંયા ભગવાન કહે છે કે જો તું મને ભોગ લગાવીને પ્રસાદ ધરીને તું ખાઈશ તો એ હું તને પાપ લઈ લઈશ હું તારું, અને પાપમાંથી મુક્ત કરીશ. અને આ જે પ્રસાદનો જે શક્તિ છે ને એ બહુ જ ઊંચી છે. પ્રસાદ જો આપણે લઈએ છીએ, ભગવાનને ભોગ ધરાવીને જો આપણે જમીએ છીએ અને ખાઈએ છીએ તો આ જે પ્રસાદની જે આપણી જે ચેતના છે ને એ ભગવાન શુદ્ધ કરે છે. આપણી ચેતના સત્વગુણ તરફ ઉપર વધે છે. અને આપણે કાલના અધ્યાયમાં આપણે જોઈશું કે આપણે ક્યાં પહોંચવાનું છે, આપણે મનુષ્યનો ધ્યેય શું છે એ આપણે જોઈશું. તો આ જે છે એ ભગવાન એટલું સરસ આપણને કહે છે. એટલે આપણે કંઈ ન કરી શકીએ ને તો આપણે ભગવાન આગળ કહેશે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, કે આપણે પત્ર, પુષ્પ, ફલ અથવા તો તોયમ એ ચારમાંથી તમે કોઈ પણ વસ્તુ ભગવાનને ધરાવી શકો છો. અને જો આપણે ઘરમાં સત્વગુણ એટલે સાત્વિક રસોઈ બનતી હોય કાંદા લસણ વગરની, તો એ પણ આપણે ધરાવીને ભગવાનનો પ્રસાદ લઈ શકીએ છીએ. આ બહુ મોટું સ્ટેટમેન્ટ આપી દીધું છે ભગવાને કે જે મને અર્પિત કરેલું ભોજન નથી લેતા, ઇન્દ્રિય સુખ માટે જ ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. એટલે આ રીતે ભગવાને આપણને અહીંયા કહી દીધું કે અને એ જે ભગવાન છે ને આપણે જો ભગવાનને ભક્તો એટલા વાલા હોય છે ને કે આપણે ભગવાનની પ્રતિ આપણે એક ડગલું આગળ ચાલીએ ને તો ભગવાન સામે આપણા 10 ડગલા આગળ આવી જાય છે આપણને સહાય કરવા માટે. એટલે આ વસ્તુ બહુ કોન્સેપ્ટને સમજવાનો છે કે અને જો આપણે આ બી કીધું છે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ જ લે છે. અને ભગવાને અહીંયા કહી દીધું છે કે તું મારા માટે જે પણ કર્મ કરીશ એ યજ્ઞ જ છે. યજ્ઞમાં આહુતિ આપવા જેટલું જ, એટલે આહુતિ આપવા જેવું જ છે. હું એને યજ્ઞ જ ગણીશ. એટલે તું મારા માટે કર્મ કર. હવે જે ભગવાન છે ત્રીજા અધ્યાયનો આપણો 14મો શ્લોક છે. અન્નાદ ભવંતી ભૂતાની પર્જન્યાદન્ન સંભવઃ યજ્ઞાદ ભવતી પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવઃ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. હવે જો આપણે આ બી એક સમજવાનું છે કે આપણે ભગવાનને કેમ ધરાવવાનું અને ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ જ કેમ ખાવાનો, એ અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છીએ. આ જે પ્રકૃતિ છે એ ભગવાનના નિયંત્રણમાં જ છે. ભગવાન જ બધું નિયંત્રિત કરે છે પ્રકૃતિને. અને એ જે વરસાદ ક્યાં કેટલો આપવો, શું કરવું, એ બધી ભગવાન નિયંત્રિત કરે છે. આપણા હાથમાં કાંઈ જ નથી. અને ભગવાન જે કે છે એ કે છે આપણે ઘણીવાર છે ને મિથ્યા અહંકારમાં રહેતા હોઈએ છીએ કે ભાઈ આપણે જ બધું કરીએ છીએ, મારા દ્વારા જ બધું થતું હોય છે. અને આપણે ઘણીવાર તો આ જે પ્રકૃતિ ઉપર પ્રભુત્વ મેળવવા માટે થઈને આપણે કેટલી શોધો થઈ છે ને શું શું થઈ ગયું છે. તો આપણે જે છે ને આ મિથ્યા અહંકાર છે આપણું આ અજ્ઞાન છે કે આ જે છે એ
ભગવાન કે છે કે વરસાદ અને જ્યાં વરસાદ છે એ પણ યજ્ઞ કરવાથી થાય છે. હવે આપણે આજે સમજીએ કે ભાઈ આ ગ્લોબલ વોર્મિંગ જે થઈ રહ્યું છે કે ક્યારેક એવું થાય કે દુષ્કાળ આવે ને અતિવૃષ્ટિ થાય ને એ બધું જે છે તો એ શેના કારણે થયેલું છે? કેમ કે આપણે પ્રકૃતિના નિયમોને ફોલો નથી કરતા, શાસ્ત્રોના નિયમોને આપણે ફોલો કરવાનું ભૂલી ગયા છીએ. આપણો રિયલ બિઝનેસ શું છે એ આપણે ભૂલી ગયા છીએ. એટલે આ જે બધા જે છે ને વસ્તુઓ આ બધી થઈ રહી છે, આ જે કળિયુગની અસર છે. એટલે ભગવાન કે છે કે અહીંયા બધા દેહધારી પ્રાણીઓ વરસાદ આવે છે તો અન્ન થાય છે, અને અન્ન થાય છે તો આપણે પોષણ પામી શકીએ છીએ, આપણા શરીરનું પોષણ કરી શકીએ છીએ. એટલે આ રીતે આપણે અહીંયા સમજવાનું છે. આપણા હાથમાં કંઈ જ નથી. આ જે પ્રકૃતિ જે છે એ ભગવાન જ નિયંત્રિત કરે છે. એટલે આ એક સમજવાની વસ્તુ છે કે આપણે પ્રસાદ ભોગ ધરાવીને જ પ્રસાદ કેમ લેવાનું, આપણે આગળ સમજીએ. હવે આ જે સાયકલ જે ભગવાને કીધી છે, તો જે જ્ઞાન છે એ શાસ્ત્રોમાં બધામાં આપેલું છે, અને શાસ્ત્રોમાં કીધેલું છે, વેદોમાં કીધેલું છે કે આ યજ્ઞો કેમ કરવાના. એટલે આ જે આખી સાયકલ છે ને એ આપણને અહીંયા ભગવાને સમજાવી છે. અને આ જે વેદો છે એ વેદોમાં આપેલું છે કે યજ્ઞો કરવાથી વરસાદ ઉત્પન્ન થાય છે, અને વરસાદ ઉત્પન્ન થવાથી અનાજ પાકે છે, અને અનાજ પાકે છે એટલે આ ભગવાનની પ્રકૃતિમાંથી જ આવેલું છે. એટલે ભગવાનની માલિકીનું જ છે, આપણી કોઈ માલિકીની આપણે તો છે ને આ જગતમાં મહેમાન છીએ એવું સમજવાનું. આપણું કાંઈ જ નથી, ભગવાને બધું નિયંત્રિત કરેલું છે. એટલે આ જે છે અન્ન જે છે એ ભગવાનની જે કૃપા છે આપણા ઉપર. ભગવાને જો કેટલી વસ્તુઓ બનાવી છે આપણા માટે, કેટલી વિવિધતા આપી છે. તો આપણે જો ભગવાનને ધરાવ્યા વગર આપણે જમીએ છીએ કે આપણે લઈએ છીએ તો એ ભગવાને કહી દીધું કે તું પાપ જ ખાય છે. તો આ રીતે આ આખા કોન્સેપ્ટને આપણે ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ કેમ લેવાનો એ વસ્તુ અહીંયા આપણે સમજાવી છે. તો આપણે અહીંયા જે છે એક વસ્તુ સમજવાની છે કે આપણે શરૂઆત કરવાની છે કે ભગવાનને કંઈ પણ ન હોય ને તો આપણા ઘરમાં દૂધ હોય, પાણી હોય, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ફળ હોય કે તુલસી પત્ર એટલે તુલસી પત્ર બી આપણે ભગવાનને મૂકી શકીએ, ધરી શકીએ. તો આપણે એ શરૂઆત કરવાની છે કે આ જે છે આ કોન્સેપ્ટને આપણે અહીંયા સમજવાનો છે. હવે જે છે આ ગોવર્ધન પર્વત નું જે છે એ આખી વાર્તા છે, આપણે આગળ લઈશું. કોઈ વાર આપણે અધ્યાય જો નાનો આવશે ને ત્યારે આપણે આ બી અધ્યાય બહુ લાંબો છે. ઘણીવાર તમને એમ લાગશે કે હું બહુ ફાસ્ટ જઈ રહી છું, પણ આપણે આ બધા કોન્સેપ્ટ જે છે એ બધાને સમજવાના છે અને આ બધું જાણવું જરૂરી છે. એટલે આપણે જરા થોડા ફાસ્ટ જઈ રહ્યા છે કે આપણે આગળ બધું સમજી શકીએ. તો આ જે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે હરિનામ કીર્તન પણ આપણે કરવાનું છે. પછી જે 19મો શ્લોક છે, તસ્માત સક્ત સતતમ કાર્યમ કર્મ સમાચર અસક્તો યાચરન કર્મ પરમ માપનોતિ પુરુષઃ. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હવે અહીંયા આપણા જો બાજુમાં પ્રભુપાદ જે છે એ ભક્તોને જ્ઞાન આપી રહ્યા છે. તો આપણા જે આચાર્ય જે છે શ્રીલા પ્રભુપાદ, એ જે કર્મ કરી રહ્યા છે એ 70 વર્ષે પણ એમને વિચાર્યું કે નહીં, મારા ગુરુનો આદેશ છે એટલે મારે જવું જ જોઈએ અને આ સંદેશ ફેલાવવો જ જોઈએ. જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભક્તિનું સાયન્સ છે એ મારે ફેલાવવું જોઈએ. તો એના માટે થઈને 70 વર્ષની ઉંમરે પણ એ અમેરિકા જવાનું નો નિર્ણય કરે છે. તો એ પણ આજે આવા શુદ્ધ ભક્તો છે એ આવા વિરલાઓ હોય છે. અને આ જે કર્મ છે એ અકર્મમાં આવે છે. તો અહીંયા જે છે પુરુષ પરમ માપનોતિ પુરુષ, એટલે અહીંયા ભગવાનને પુરુષ કીધા છે. એટલે જે આ પુરુષ જે આપણે સમજવાનું છે કે ભગવાન એક વ્યક્તિ તરીકે પણ આજે એમના ધામમાં છે. એટલે એ જે છે એ ભગવાન, એટલે આપણે છીએ એ સોલ એટલે કે આત્માઓ છીએ, અને સુપર સોલ એટલે કે ભગવાન. એટલે અહીંયા ભગવાનને પુરુષ કીધા છે. અને તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. ભગવાનની સેવા કરવી, આપણે ભગવાનના દાસ છીએ એ આપણે ભૂલી ગયા છીએ. આપણે પરમેશ્વરનો અંશ છીએ એ આપણે ભૂલી ગયા છીએ.
એ આપણે આગળ સમજીશું કે કેવી રીતે. તો એ જે છે એ આપણે આસક્ત આપણે જે ઇન્દ્રિય તૃપ્તિઓ માટે કામ જે કરીએ છીએ એમાં આપણે આસક્તિ કરવાની નથી. આપણે એમાં આપણે ભગવાનના કામમાં આપણે મન લગાવવાનું છે અને એ રીતે અનાસક્ત રહીને કર્મ કરવાનું છે, તો આપણને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હવે જે છે યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્ત દેવેતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. તો જે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. તો એમાં આપણે જે આપણા શ્રીલા પ્રભુપાદ છે એનું ઉદાહરણ જ લેવું જોઈએ કે જે એમને આ ભક્તિનું સાયન્સ ફેલાવ્યું ને આ જે કર્યું એનું આપણે જ્ઞાન આપણે અત્યારે લઈ રહ્યા છે. અને બીજું એક જે ઉદાહરણ છે ભગવાને કીધેલું અર્જુનને કે ભાઈ તું આ યુદ્ધ નહીં કરે અને તું યુદ્ધ નહીં કરે તો તું બેડ એક્ઝામ્પલ બનીશ, તને બધા તને કાયર કહેશે, તારો તિરસ્કાર કરશે, તો જે છે અને તારું પછી આવનારી પેઢીઓ છે એ તારું જ અનુકરણ કરશે. તો જે કામ નહીં થાય તો બધા ભાગશે કે ભાઈ ચલો ઠીક છે નથી થતું ભાગો, એટલે કામથી ભાગતા થઈ જશે. એટલે આ જે છે આ શ્લોક બી બહુ સરસ સમજવાનો છે કે જે મહાપુરુષ આપણે બી ઘરમાં જો આપણા માતા પિતા હોય કે બાળકો હોય તો આપણે જે માતા પિતાનું અનુકરણ કરતા હોય બાળકો પણ, તો એ જે બાળકો જે છે આપણે ભગવદ્ ગીતા વાંચશું તો બાળકને પણ ઇન્ટરેસ્ટ આવશે, તો એ પણ આપણી સાથે બેસશે, એને પણ આપણે સમજાવશું. તો એ રીતે જે છે આપણે આપણા થકી આપણે આ જે છે જ્ઞાન એ આપણા બાળકો સુધી બી પહોંચાડવાનું છે. તો આ જે આ શ્લોકનો જે છે એ ભાવાર્થ છે કે આપણે પણ એવા અનુકરણ આપણું અનુકરણ જે બાળકો કરશે અને એ રીતે જ બાળકોને સારા સંસ્કારનું સિંચન થશે. તો એ આ શ્લોકનો ભાવાર્થ છે. પછી જે કહે છે ભગવાન ન બુદ્ધિ ભેદમ જનયેદ જ્ઞાનાન કર્મ સંગીનામ જોશયેદ સર્વ કર્માણી વિદ્વાન યુક્ત સમાચરણ. વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં, તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવ પૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ થઈ શકે. તો ભગવાન આમાં એમ કહેવા માંગે છે, હવે ઘણી વાર આપણને કોઈ કહી દે કે ભાઈ ચલ બધું છોડીને તું ભગવાનની ભક્તિ કરવા લાગ, તો આપણે કરી શકીશું ના. કેમ કે આપણને એક ભગવાને ડ્યુટી આપેલી છે, આપણને સંસારમાં ભગવાને મૂક્યા છે. આપણે એક પત્ની બેન ભાભી પત્ની ને બેનની એટલે જે બધી ભૂમિકાઓ છે આપણે એને નિભાવવાની છે. તો એ છોડીને આપણે ભગવાનની ભક્તિ નથી કરવાની, આપણે સંસારમાં રહીને ભક્તિ કરવાની છે. તો ભગવાન અહીંયા કહે છે કે એટલે આપણને બી આવી રીતે કોઈ અચાનક કહી દે કે ભાઈ ચાલ બધું તું છોડીને બેસી જા અને સંન્યાસ લઈ લે, તો એ આપણે અહીંયા નથી કરવાનું. આપણને ભગવાનની ડ્યુટી આપણને જે ડ્યુટીમાં આપ્યા છે એ આપણે ડ્યુટીને બરાબર નિભાવવાની છે અને ભગવાનની ભક્તિમાં મન લગાવવાનું છે. અને એને જ આપણે સાચો વૈરાગ્ય કીધો છે ભગવાને. આપણે આગળ જોઈશું કે આ જે આપણે સંસારમાં રહીને ભગવાનમાં આપણે કર્મોના ફળમાં આસક્તિ નહીં રાખીને જે આપણે ભગવાનના માટે કર્મ કરીએ છીએ તો એને આપણને ભગવાને વૈરાગ્ય કીધો છે. હવે જે છે ત્રીજા અધ્યાયનો 27મો શ્લોક. પ્રકૃતે ક્રિયમાણાની ગુણૈ કર્માણી સર્વશ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. હવે જે આ જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. હવે આ જે આપણો મિથ્યા અહંકાર છે કે આપણે જ બધું કરીએ છીએ ને આ મેં કર્યું. આપણે કોઈ સારું કામ કર્યું તો આપણે કેવા બધાને કહીએ કે ભાઈ આ તો મેં કર્યું. નહીં, ભગવાન કહે છે કે બધું નિયંત્રિત છે. કીડીને કણ અને હાથીને મણ, હું બધાના માટે મેં બધી જ વ્યવસ્થા કરેલી છે. એટલે એ ભગવાન અહીંયા બહુ ખૂબ સરસ રીતે અહીંયા ભગવાન કહે છે કે આપણે આ મિથ્યા અહંકારમાં નથી રહેવાનું કે બધું હું જ કરું છું. પણ આ આપણો જે મિથ્યા અહંકાર છે એ કેવી રીતે આવે છે? તો એ ભગવાન કહે છે કે પ્રકૃતિના 3 ગુણો દ્વારા થતો હોય છે.
એટલે આપણે જો સપોઝ તમો ગુણ હોય તો એ જે મનુષ્યો હોય એ બધા ગુસ્સો કરતા હોય ને ક્રોધ કરતા હોય, એટલે એ રીતે આપણે જે છે એ સત્વ ગુણમાં આવવાનું છે અને સત્વ ગુણમાંથી પછી આપણે ભગવાન તરફ આગળ જવાનું છે. તો એ જે આપણા જે કાર્યો છે સકામ કર્મો એટલે ઈચ્છા સાથે આપણે જે ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કર્મો કરીએ છીએ એ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા થતા હોય છે. એટલે સત્વ, રજસ અને તમસ. આપણને પુણ્ય કર્મ કરવાની ઈચ્છા થાય તો આપણે સત્વ ગુણમાં છે એવી રીતે સમજી શકાય. આપણા આ જે પ્રકૃતિના 3 ગુણો છે એના માટે આખો ભગવાને અધ્યાય લીધો છે. તો એ રીતે આપણે અહીંયા સમજવાનું છે કે આપણે જે છીએ એમ એ 3 ગુણોમાંથી આપણે ઉપર થઈ અને ભગવાનમાં આપણે મનને લગાવવાનું છે. આપણને જે ડ્યુટી આપી છે એમાં રહીને પણ આપણે ભગવાનના કર્મ કરવાના છે, ભગવાન માટે થઈને કર્મ કરવાના છે. તો એ આપણે સમજીએ કે કેવી રીતે ભગવાન માટે કર્મ કરવાનું. તો હવે આપણે વિચારીએ કે ભાઈ ગૃહિણીઓ જે છે એ આપણે રસોઈ બનાવે, ભગવાનને ધરીને આપણે પ્રસાદ બધાને ફેમિલીને કે બધાને આપણે લઈએ તો એ પણ એ ભગવાન માટેનું કર્મ થઈ ગયું. આપણે જે પુરુષો છે એ વિચારે કે ભાઈ જે પણ કમાઈએ છીએ એમાંથી ભગવાનનો ભાગ થોડો કાઢીએ, ભગવાનનો અલગ ભાગ કાઢીએ, આપણે ધર્માદા ભગવાનના કામ માટે વાપરીએ તો એ પણ આપણે ભગવાનનું કર્મ થયેલું કહેવાય. તો આ રીતે ભગવાન માટે આપણે વિચારીને કર્મો કરવાના છે, ભગવાન માટે થઈને કર્મ કરવાના છે. તો એ રીતે ભગવાન કહે છે કે તું આ રીતે કર્મ કરીશ અને ઇન્દ્રિય તારી ઇન્દ્રિય તૃપ્તિ માટે નથી. આપણે છે ને આપણે શરીર માટે જ જીવતા હોઈએ છીએ. આપણે એટલી આપણી ઈચ્છાઓ હોય ને ઘણીવાર કે આપણે હવે ઘરમાં ગાડી હોય, ભલે ગાડી હોય, હવે ગાડી હોય કે ભાઈ નેનો કાર છે તો કઈ હોન્ડા લેવી છે, હોન્ડા લેવી છે તો કે ભાઈ હવે મર્સિડીઝ ને રોલ્સ રોયસ આવી જોઈએ ને એ રીતે. તો એ આપણી ઈચ્છાઓ ક્યારે પૂરી થતી જ નથી. ઈચ્છાઓ પર ઈચ્છાઓ અને એમાં આપણે એટલા આસક્ત થઈ જતા હોય છીએ અને પછી જે આસક્તિ આવે એમાંથી આપણને ઈચ્છાઓ પૂરી ન થાય એટલે આપણે ક્રોધ આવે અને પછી ક્રોધમાંથી પછી આપણી મોહ ઉત્પન્ન થાય અને મોહ ઉત્પન્ન થાય એટલે આપણી યાદ શક્તિ જતી રહે ને યાદ શક્તિ જતી રહે એટલે આપણી બુદ્ધિ નષ્ટ થાય ને પછી એ રીતે આપણું પતન થઈ જાય છે. એટલે એ જે પતન થાય છે એટલે આપણને કર્મોના બંધન લાગે છે. તો આ જે છે એ આપણે વિષયને આપણે ખૂબ જ સમજવાનો છે કે આપણે આ જે પ્રકૃતિના ગુણો છે એના દ્વારા એ આપણે કરતા હોય છે. ઘણીવાર આપણને એમ થાય કે આપણે એવા કર્મો કરવા નથી હોતા પણ તે છતાં બી થઈ જતા હોય છે. તો આપણે આગળ સમજીએ. તો આ જે છે કઠપુતલીઓ એ આપણે મનુષ્ય છે એ આપણે પ્રકૃતિના ગુણોના દ્વારા એટલે પ્રકૃતિના જે ગુણો છે એને કઠપુતલી કહી છે અહીંયા. અને એના દ્વારા આપણે નાચતા હોઈએ છીએ, એના દ્વારા આપણે કર્મોના બંધનમાં ફસાતા હોઈએ છીએ. હવે જે છે અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષ અનિચ્છન્નપી વાર્ષ્ણેય બલાદેવ નિયોજિતઃ. અર્જુને કહ્યું, હે વૃષ્ણિવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે. તો ભગવાને કીધું કે ભાઈ પ્રકૃતિના ગુણો દ્વારા આ બધું થતું હોય છે. હવે જ આપણે જોઈએ આગળ. ધૂમેના વ્રિયતે વહી યથા દર્શો મલેન ચ યથોલ્બેના વૃતો ગર્ભ તથા તેનેદ માવૃતમ. એટલે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો આ જે કામ છે, કામ એટલે ઈચ્છાઓ. તો આ જે ઈચ્છાઓ છે એ આપણે વાત કરી અને જે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એ કામના નિવાસ સ્થાનો છે, કામનું ઘર છે. કે ઈચ્છાઓ છે એ આપણે ઈચ્છાઓ કેમ આવે કે આપણું મન વિચારે કે ભાઈ આ કરવું છે, આ પેલું કરવું છે અને પછી બુદ્ધિને સંદેશો આપે કે ભાઈ એટલે પછી બુદ્ધિ કામે લાગી પડે કે ચલ હવે આ લેવાનું છે ને આ કરવાનું છે એટલે પૈસા પાછળ ભાગે પછી. એટલે એ રીતે આપણે વિચારવાનું છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, હવે જ્યારે અગ્નિ જ્યાં ચાલતો હોય ને ત્યાં પછી ધુમાડો અગ્નિ ઉપર હોય તો આપણને અગ્નિ દેખાતો જ નથી હોતો. એટલે એવી રીતે અગ્નિ ધુમાડાથી જેને એનું આવરણ ચડી ગયું હોય છે તો આપણને અગ્નિ દેખાતો નથી. એવી રીતે આપણા ઉપર પણ આ જે ઇન્દ્રિયોનું જે આવરણ છે એ આપણે પ્રકૃતિના ગુણોનું આવરણ હોય છે. તો એને આપણે કાઢવાનું છે. પછી જે છે આ અહીંયા ભ્રૂણ બતાવેલું છે કે ગર્ભાશયમાં જે ભ્રૂણ હોય છે એ પણ એટલી લાચાર અવસ્થામાં હોય છે કે જે હલી પણ નથી શકતું. એટલે અહીંયા આપણે આ ગર્ભનું ઉદાહરણ આપ્યું છે.
અને જે છે દર્પણ ધૂળથી જે ઢંકાઈ જાય તો આપણને અરીસામાં આપણું મોં જોઈ પણ ન શકીએ. તો એ રીતે અહીંયા ઉદાહરણ આપેલા છે. તો આપણે અહીંયા એ સમજવાનું છે કે આપણે ભગવાન માટે કર્મ, ભગવાને ખાલી મારા માટે મામ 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 શબ્દ એટલી બધી વાર ભગવદ્ ગીતામાં યુઝ કર્યો છે. મારા માટે થઈને કર્મ કર. આપણે જોયું. પછી કે છે કે તસ્માત ત્વમિન્દ્રિયાણાદો નિયમ્ય ભરતર્ષભ પાપ્માનમ પ્રજહિહેનમ જ્ઞાન વિજ્ઞાન નાશનમ. ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. તો જે છે આ આપણે પહેલા કહ્યું કે ભાઈ ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. આપણી ઈચ્છાઓ એવી હોય છે ને કે આપણા જે વાસ્તવિક જ્ઞાન છે કે આપણે શું કરવાનું છે એને જ આપણે ભૂલી ગયા છીએ. એટલે આ છે એ આપણું અજ્ઞાન છે. આપણો જે આત્મા છે ને એ આપણા આ જે બધા સુખો છે શરીરના, કે ભાઈ સારું સારું પહેરવું, ઓઢવું, ખાવું, પીવું, અને આ જે છે એને સાચું સુખ માની લે છે. પણ સાચું સુખ જે છે એ આપણે ભગવાનની પ્રાપ્તિમાં છે. ભગવાન જો આપણે, અને પહેલા બી આપણે બીજા અધ્યાયમાં કાલે જોયું કે ભગવાનને ભજીશું તો પરમાનંદ મળશે. આ જે છે ને એ બહુ સમજવાનો છે કોન્સેપ્ટ, કે આ જે આપણે શરીર માટે જે ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કામ કરીએ છીએ ને એમાં આપણને થોડોક જ આનંદ આવશે. હવે તો ઘણીવાર એવા કોન્સેપ્ટ આવ્યા છે કે ભાઈ હવે બધા કંટાળ્યા તો ચલો વેકેશન માટે 2-4 દિવસ ક્યાંય ફરી આવ્યા, પણ આપણે જે ફરીને આવીએ છીએ પાછા આપણે ઘરમાં આવી જઈએ એટલે પાછા એના એ જ થઈ જઈએ કે ભાઈ આ બધું પાછું આપણી ઉપર બધું કામોના જે ઢગલા છે એ ચડતા જાય ને આપણે આ રીતે પાછા આપણા રૂટીનમાં આવતા જઈએ. એટલે એ જે આનંદ છે એ ક્ષણિક હોય છે. એમ કે છે ભગવાન કે એ જે છે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે, પણ આ જે આનંદ છે એ પણ તારો ક્ષણિક છે. એટલે તારે જે લોંગ ટર્મ માટે જે કરવાનું છે કે તારો જે અજ્ઞાનમાંથી જ્ઞાનમાં આવવાનું છે અને ભગવાનના કામમાં તારે મનને લગાવવાનું છે. 42મો શ્લોક છે ઇન્દ્રિયાણી પરાણ્યાહુરિન્દ્રિયેભ્યઃ પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ યો બુદ્ધે પરતસ્તુ સહ. હવે ભગવાન અહીંયા કહે છે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. હવે આપણે જો આપણે મન, ઇન્દ્રિયો અને કર્મેન્દ્રિયોને કાબુમાં રહે અને આપણે મનને ભગવાનમાં લગાવીએ તો આપણી ભગવાને કીધું છે કે આ બધી જે વસ્તુ છે ઉચ્ચતર છે. આપણી ભગવાનની પ્રકૃતિ છે, આપણે ભગવાનના અંશ છીએ, આપણે ભગવાનના દાસ છીએ, આપણે ભગવાનની સેવા કરવા માટે નિર્માયેલા છીએ, પરંતુ આપણે એ બધું ભૂલી જઈએ છીએ. એટલે આ જે મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે. એટલે જો આપણે મનને વશમાં કરી લઈએ તો આપણી બુદ્ધિ પણ એ રીતે ઉચ્ચ અવસ્થામાં આવશે અને આપણે ભગવાનમાં મન લગાવી શકીશું. એટલે આપણે મનને કંટ્રોલમાં રાખવાનું છે એમ ભગવાન અહીંયા કહી રહ્યા છે. હવે આ જે છે એ આ 5 ઘોડા છે એ ઇન્દ્રિયો છે, કર્મેન્દ્રિયો છે, કે આપણું જે હાથ, પગ, મોં જેના દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. પછી જે આ બ્લુ દોરી છે દેખાય છે એ મન છે. પછી જે આ જે છે એ બુદ્ધિ છે, જેની લગામ હાથમાં છે, કાળા કપડા જે પહેરેલા છે એ છે બુદ્ધિ છે, કે જે બુદ્ધિને ઇન્દ્રિયો, બુદ્ધિ જે છે એ મનને લગામ આપે છે અને લગામ છે મન છે એ જે છે કર્મેન્દ્રિયો, બુદ્ધિ છે અને પાછળ જે છે એ આત્મા છે અહીંયા. તો આ જે છે બુદ્ધિ છે એ મનને સંદેશો આપે છે અને મન જે છે એ પછી ઇન્દ્રિયોના સુખ માટે કામે લાગી પડે છે. અને એટલે જે છે આ ભગવાને કીધું છે કે તારે મનને કંટ્રોલ કરવાનો છે અને જે મનને કંટ્રોલ રાખીને ભગવાનના કામમાં આપણે લગાવીએ છીએ, મનને એકાગ્ર કરીએ છીએ, તો એને ભગવાને વૈરાગ્ય કીધું છે. તો આ જે છે ઇન્દ્રિયો એ 5 ઘોડા છે. એટલે આપણે જે છે આ શરીર રૂપી રથમાં આપણે પ્રવાસ કરી રહ્યા છીએ અને આપણે જે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશમાં કરી શકતા નથી, કેમ કે પ્રકૃતિના ગુણો થકી આપણે બદ્ધ થયેલા છીએ.
આ જે છે ને ભગવાને એટલું સરસ ભગવાન પ્રભુપાદે જે શ્રીલા પ્રભુપાદ છે એમની ગીતામાં એમને એટલું સરસ વર્ણન કર્યું છે આ વસ્તુનું. તમે વાંચો ગીતા, ભગવદ્ ગીતા વાંચો, એમાં પ્રભુપાદે એટલા સરસ એના ભાવાર્થ લખ્યા છે કે આપણને એટલું સરળ રીતે સમજી બી શકીએ છીએ આપણે. એટલે આ રીતે આપણે સમજવાનું છે. આ જે છે આપણા હરિદાસ ઠાકુર છે એ ખૂબ જ નામાચાર્ય છે આપણા ઇસ્કોન સંસ્થાના. હરિદાસ ઠાકુર એ રોજના 3 લાખ જપ કરતા હતા. એટલે કે 192 માળા થઈ, 192 એટલે રોજના આટલા જપ કરતા હતા. આની વાર્તા આપણે આગળના અધ્યાયમાં જોઈશું, એ આગળ આવશે. તો આ જે ભગવાન છે એ કહે છે કે એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. તો આપણે એના માટે શું કરવાનું છે? કામરૂપી શત્રુને જીતવા માટે શું કરવું જોઈએ? આપણે હરિનામ જાપ કરવાના છે. અને આ જે પ્રભુપાદ તો લખે છે એમના આ જે અધ્યાયમાં કે તમે મનને કંટ્રોલ નથી કરી શકતા તો તમે બહુ મોટા શત્રુ સાથે રહી રહ્યા છો, એવું પ્રભુપાદ ચોખ્ખું લખે છે ભગવદ્ ગીતામાં. તમે વાંચો ભગવદ્ ગીતા, તમે વાંચશો ને તમને એટલું જ્ઞાન, આપણે આ ભગવદ્ ગીતાને સમજવા માટે જીવન પણ ઓછું પડે એવું છે. તો આપણે જેમ જેમ વધારે વાંચતા જઈશું ને એમ આપણને અંદરથી કંઈક ને કંઈક નવું મળતું જશે. તો આ રીતે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાનું છે. હવે જે છે આ કર્મનો કાયદો, તો પુણ્ય પવિત્ર કાર્યો, સારી પ્રતિક્રિયાઓ સ્વર્ગીય ગ્રહો, પાપ અશુભ કાર્યો ખરાબ પ્રતિક્રિયાઓ નરક ગ્રહો, જે તમે વાવો છો તેવું તમે લણો છો. એટલે આપણા જીવનમાં તમામ સુખ અને દુઃખ આપણા ભૂતકાળના કર્મને કારણે હોય છે. અહીંયા ભગવાન સમજાવે છે. આપણે ઘણીવાર આપણને એમ થાય કે આપણે તો કઈ કોઈનું ખોટું કરતા નથી, પણ આપણને કેમ દુઃખ આવે છે? તો એ આપણને ઘણીવાર આપણને ખબર નથી હોતી. આપણે જાણતા અજાણતા એવા કર્મો કરતા હોઈએ છીએ કે એના આપણને કર્મના બંધન લાગે છે. તો આ જે છે કૃષ્ણને બલિદાન તરીકે તમારી ફરજ બજાવો. તો સતયુગમાં જે કોન્સેપ્ટ હતો એ ધ્યાન હતું. ત્રેતાયુગમાં અગ્નિ બલિદાન એટલે કે યજ્ઞનો કોન્સેપ્ટ હતો. દ્વાપર યુગમાં તો કે મંદિર પૂજા, વિગ્રહ પૂજાનો કોન્સેપ્ટ હતો. અને કળિયુગમાં ભગવાને આપણને એટલી સરળતા આપી દીધી ને કે આ બધું ન કરી શકો તો તમે કાંઈ નહીં, પણ હરે કૃષ્ણનો જપ કરવો. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરો અને ખુશ રહો. તો આ રીતે આ જે અધ્યાય છે આપણો અહીંયા પૂરો થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે છે 2 અધ્યાય 3 અધ્યાય એટલા લાંબા હતા, જરા થોડો ટાઈમ વધારે તમારો ગયો છે. તો એના માટે હું જરા માફી ચાહું છું કે આ બધા કોન્સેપ્ટ આપણે સમજવા જરૂરી હતા, એટલે આપણે આ થોડુંક ટાઈમ થોડો વધારે લીધો. તો એના માટે તમને બધાને 5:30 થઈ ગયા છે. આજનો ક્લાસ થોડો આપણો લાંબો ચાલ્યો. તો એના માટે જરા તમને બધાને તમારે બધાને ઘરમાં કામ નહીં હોય તમે તો આપણે જે કાલથી છે આપણે હરિનામ જાપ કરશું ક્લાસ પછી. જેને બી અનુકૂળતા હોય આપણે બધા સાથે કરીશું. અને આ હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. રેકોર્ડિંગ જરા સ્ટોપ કરજો ને માતાજી. હા. હાલો, મારે પોઝ શેર લખ્યું છે એ કરવાનું ને પ્રભુ? હા, સ્ટોપ હશે, પોઝ અને સ્ટોપ હશે તમારે. હા, સ્ટોપ કરી દેજો માતાજી. હા, ઓકે. તો હવે આ અધ્યાય પછી આપણને કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ માતાજી. હા, હા માતાજી.